नमो सीतारामाय, नमो अरिहंतानम्, नमो सिद्धानम्, नमो आयरियाणम्, नमो वर्षायाणम्, नमो लोई सवसाहुनम्, एसो पंचन मुकारो पावपनासनो मंगलानंच सवेसिम पद्मं हवै मंगलम्। ओम नमो भगवते वासुदेवाय। ओम नमः शिवाय। जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद, शैलेश दादा, जय सच्चिदानंद दादा, शैलेश दादा, ओके, जय सच्चिदानंद एवरीबॉडी, शैलेश दादा, प्लीज प्लीज 15 20 मिनट्स, एनीबॉडी हैज क्वेश्चन, तुमने क्वेश्चन ना हो तो शैलेश दादा तुमने क्वेश्चन कर से रजनी भाई गुजराती में बात करवानी छे के इंग्लिश में? हम तो बद्दा गुजराती वाला छे एक्सेप्ट अपने कनाडा वाला, એટલે यू कैन टॉक इंग्लिश गुजराती बन्ने मिक्स। ओके, गुजराती नहीं समझ पड़े ने आंगड़ी थई गई ने કહેવાનું કે મને નથી પડતી, રેઝ ધ હેન્ડ, હા પેલા માં ઝૂમ માં હાથ ઊંચો કરજો। शैलेश दादा ये लोग का क्वेश्चन ना चाहिए तो मैं क्वेश्चन करो हमने। ओके आई विल डू दैट। चलो हूँ बताने पूछू छो के तमारा तमारे कोना जेवा थवू छे, अपने कहे ने के रोल मॉडल अपने अपनी पर कोनो प्रभाव छे, कोना जेवा थवू छे, कोई कैसे मारे दादा भगवान जेवा थवू छे, कोई कैसे मन हूँ नानो हतो दी दादा भगवान मळ्या नता, મારા ગામમાં એક ડોક્ટર હતા સેવાભાવી હતા, મને એવું થયા કરે કે મારે એમના જેવું થવું છે, એટલે તમને હું પ્રશ્ન પૂછું છું કે તમારા રોલ મોડેલ કે તમારે કોના જેવા થવું છે એવું કઈ અંદર આવે ખબર પડે તમને? બોલો રમ્યા, કોના જેવું થવું છે? દાદા ભગવાન, દાદા ભગવાન, હા પણ દાદા ભગવાન જેવા થવું છે તો બહુ સારી વાત છે, પણ પછી દાદા ભગવાન તો પછી વ્યવહારમાં શું કરશો, કોના જેવા થશો? દાદા ભગવાન જેવા થવું એ તો બહુ શ્રેષ્ઠ વાત છે, પછી આપણે રોજની ડેઈલી લિવિંગ કરવાનું કે નહીં, ભણવાનું, આગળ આવવાનું, એમાં કોના જેવા થશો? કૃપા, યુ અન્ડરસ્ટેન્ડ ક્વેશ્ચન? લોકોની સેવા કરવા માટે ડોક્ટર। Dada, please speak, ask in English. Okay, sure. So she wants to become a doctor. Good. So you should have both the aspects of life, ke daily living mein nikle doctor ane inner living mein Dada Bhagwan. So you need to have both the aspects, ne? Banne joe ne? Ke nahi joe? Gujarati English banne boli, ha? Bird fly with two wings or fly with only one wing? Two wings. So our two wings are, first wing is our day-to-day living. આપણું વર્લ્ડલી બધા જોડે આપણું લિવિંગ છે, એમાં કોઈ ડોક્ટર થાય, કોઈ એન્જિનિયર થાય, કોઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થાય, વોટ એવર, અને આપણું ઇનર લિવિંગ એ દાદા ભગવાન આપણું રોલ મોડેલ. ઓફકોર્સ દાદા ભગવાનની અંદર રિલેટિવ ઇઝ
daily living is included, but at the present moment, it is better to understand as 2 weeks, right? Okay. Yes. Question puchhun ke tame mane puchho. If you don't ask, I will ask you, okay? Rajini bhai, Rajini uncle has given me that permission. Tell me, you are reading something or a book or whatever lessons or school studies, how fast can you remember it? Can you remember few pages in few minutes or by reading once, or you have to read many times? We have to read many times. Why? We have to read many times. So I'll give you two examples. One is the example of Srimad Rajchandra. Even before he had Atmagnan, he demonstrated in public. Public mane satav dhan no prayog karelo. Sathe 100 dishamathi 100 jan judi judi vastu batade dekhade, and his attention focus was so sharp. Emno chit etlo badu clear hatu ke 100 vastu emne sequentially boli batadi. Shu boli batadyu? Ane apnu shu thaye? What happens with us? આપણું ચિત બધે વિખરાયેલું હોય, મોબાઈલમાં, ગેમ્સમાં, એટલે પછી 10 વાર વાંચીએ તો યાદ ના રહે શું થાય, અથવા 10 વાર એટેન્શન આપીએ તો પણ વસ્તુ આપણા આપણને પછી ભૂલી જઈએ પાછા, શું થાય? વોટ ઇઝ અ ગુડ વર્ચ્યુ? શું હોવું જોઈએ આપણને? ટુ રીમેમ્બર. એક જ જગ્યાએ હોવું જોઈએ. અવર અટેન્શન શુડ બી સો શાર્પ એન્ડ ક્લિયર that within few minutes we can remember everything, or we grasp everything, we understand everything, whatever it may be. It may be studies, it may be other things. પણ તમને શું લાગે છે કે જેનો આવું શાર્પ હોય આગળ જાય કે 10 વાર વાંચીને યાદ ના રહે આગળ જાય? So that is a secret key I am showing you. How would you do that? I'll give you my example. Dada Bhagwan had told us that this Gnan will make your chit and happy and so clear that instead of 3 hours, you will finish or remember the work in 30 minutes. 3 kalak no kaam 30 minutes ma thai jaya, 8 kalak no kaam kalak ma thai jaya keche. And I experimented with that during my ophthalmology studies. I was practicing and studying, doing both. And for the studies, I had very little time. Still, my course was over a few days before exam, and I was the topper. So do you want to use this type of key? Yes. And pray Dada Bhagwan, before starting any work, be it a studies, be it a whatever you are doing, whatever you are playing, or whatever you are focusing on to, pray Dada Bhagwan within, ke hey Dada Bhagwan within, you are abode of infinite knowing power. You are infinite seeing power. Tame anant gnyan wala chho, anant wala chho. Hey, Dada Bhagwan, apnu je tamaru naam hoy ke ane ek chit thi evu sundar rite aa kaam karvani shakti apo ke bahu thoda samay ma uttam thai jay. Right? Tamne game aa vat? Ha. Practically, you have to apply and you should share the experience with me. You don't do that. Last time I had told you something. Hadn't I told you something? Do you remember that? Will you can tell me? What did I say last time? Make your small diary and tamne je game ema points lakhi lo. Then and then only you will remember. Otherwise, sambhadvama, it's good for hearing. You enjoy, then you forget. Right? So you don't get the proper benefit of it. લાભ ના મળે. તે જે ગમે એ પ્રેક્ટિકલી મારે આ કરવાનું એમ કરીને લખી નાખવાનું. જે આપતા પુત્રોનું જે ગમે તમે નોટ્સ બનાવશો તો then you will walk on the path. Right? Yeah. Yes. ચાલો પછી આગળ. Yes. નમ્ય શું કહે છે? નમ્ય શું બોલતો નથી ને? તમે ના બોલો તો પછી તમારા પેરેન્ટ્સ ને પૂછીએ તમારા માટે. પૂછીએ
કેટલા માર્ક આપે છે તમારા પેરેન્ટ્સ તમને? આર દે હેપી વિથ યુ? વિથ યુ હે? કે બૂમો પાડવી પડે છે બહુ મોબાઈલ ના કરી, બહુ ટીવી ના કરી? બીજા પણ એક્ઝામ્પલ છે. વિવેકાનંદ નું એવું કહેવાતું હતું ફોટોજેનિક મેમરી હતી એની, જે પાનું વાંચે નો આખો ફોટો એના ચિત્તમાં હોય, ગમે ત્યાંથી તમને એ પાનાના સહિત બધું કઈ બતાડે. તો કે એમનું ફોકસ અને ચિત એટલા ક્લિયર હતા એમ કે છે. શું કહે તો ચલેસ દાદા, એનો ફોકસ અત્યારના તો આલોકાને બહુ શીખવાનું બહુ ઈઝી પડે, તો ફોકસ કેવી રીતના કરી શકે કે બરાબર એમને અટેન્શન થાય અને બધું યાદ બરાબર રહે? હા, ફોર એનીથિંગ, આઈ એમ નોટ સેઇંગ ઓનલી ફોર સ્ટડીઝ, ઇવન ફોર વર્ક, ઇવન ફોર પ્લેઇંગ. Do you know why Sachin Tendulkar or good batsmen or good performers can perform well? તમને ખબર છે કે peculiarity શું હોય છે? ગમે તેટલા ડિસ્ટ્રેક્શન આવે પણ એના પેલામાં ફોકસ્ડ જ હોય, એને કોઈ ડિસ્ટ્રેક્ટ ના કરી શકે. એનું એટલું બધું એટેન્શન સુંદર હોય એના કામમાં, ભલે ક્રિકેટ હોય કે ગમે તે હોય, પણ ડેડિકેટેડ એન્ડ ફોકસ્ડ હોય લોકો. નો ડિસ્ટ્રેક્ટ, નોબડી કેન ડિસ્ટ્રેક્ટ ધેમ. હવે આ કેવી રીતે કરવું એના રસ્તા બતાડું બે ચાર તમને. તો દાદા ભગવાન અમારી પાસે એક્સપેરિમેન્ટ કરાવતા કે ત્રિમંત્ર સીધો તો બધા ઊંઘમાંય બોલી જાય છે. બોલી જાઓ છો નહીં તમે બધા? પણ ઊંધેથી બોલો જો, શિવાય પહેલું બોલવાનું, પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલવાનું, પછી પડમમ હવે મંગલમ બોલવાનું. તો ફાંફા પડી કે નહીં? પણ એટેન્શન બહુ આપવું પડે ત્યાં. શું કરવું પડે? અટેન્શન આપવું પડે, બહુ આપવું પડે. એક્સપેરિમેન્ટ્સ હોય છે કે ચલો આજે ત્રિમંત્ર ઊંધેથી બોલું, ભૂલ પડે છે કે નહીં? પછી 1 to 100 તો તમે એમને એમ બી બોલી જાઓ, ઊંઘમાં તમારું ચિત ક્યાંય ફરતું હોય. પણ 100 થી 1 ઊંધા બોલવા હોય તો પછી ડિસાઇડ કે આઈ વિલ સ્કીપ 1, એટલે 100, 98, 96, 94 એવી રીતે ઊંધા બોલવું પડે. પછી કૃપા, કેન યુ અન્ડરસ્ટેન્ડ? તો ડોન્ટ ઓન્લી સ્પીક, પણ આંખ બંધ કરીને ત્રિમંત્ર વંચાતો હોય, નમો અંતાણમ સામે લખેલું હોય, નમો સિદ્ધાણમ, એવી રીતે ટ્રાય ટુ રીડ વિથ અ ક્લોઝ આઈઝ. આ બધાથી તમારું ચિત્ત બહુ જ પાવરફુલ થાય આપણું. એટલે ધેઝ એન્ડ મીન્સ દરેક વસ્તુનું, નંબર 1 વી શુડ ડિસાઈડ કે વોટ ઇઝ વર્થ ડુઈંગ, નંબર 2 વોટ આર ધ વેઝ ઓફ ડુઈંગ ઇટ, ઓર વોટ આર ધ વેઝ ટુ અચીવ ધોઝ પર્ટિક્યુલર સ્કિલ્સ. એ પણ હોય ને રસ્તો, તો વસ્તુ થાય. હા કે ના કોઈ બોલતું જ નથી? હા. ખુશ ખુશ ખુશ, કેન યુ ડુ 3 મંત્ર બેકવર્ડ્સ? Okay, we have to try now. Do sometimes do that. Yeah. And Krupa, start doing 100, 99, 98 that way. And Aryana, okay? Start going from 100 backwards to 0, okay? Okay, next time Shailesh Dada comes, we'll practice with him. Oh, sure. Okay, and Kush will practice a 3 mantra backwards with you. Barabar, say this, Dada? Yes, and a third key, last key for children today. Just try to know the characters of Grand Mahavir. Tamne Lord Mahavir nu thodu ghanu character khabar chhe kai, ni life story khabar chhe? Kitla ni khabar chhe? ગ્રેટ પર્સનાલિટીઝ ની લાઈફ સ્ટોરી જાણવાથી શું ફાયદો થાય આપણને, કોઈ કહેશે મને?
Nobody is speaking. Rajinikanth. Vidhi? Yes. He's asking a question. What benefit do we get by knowing the life stories of such great personalities and their great qualities? હા એટલે આપણે એમની સારી સ્ટોરી અને એમનું જે સારું જીવન ચરિત્ર છે એ આપણે જાણીએ તો આપણને બી આગળ મદદ કરે કે હા કે આપણે બી મતલબ આપણામાં બી એવું થાય કે આપણે બી આ પર્સન જેવા બની શકીએ એમ. યસ એટલે નોટ ઓન્લી ઇન્સ્પિરેશન પણ જે તમે જેની જોડે કનેક્ટ થાઓ છો એની ક્વોલિટીઝ આપણામાં ખુલ્લી થવા માંડે. શું થવા માંડે? ખુલ્લી થવા માંડે. સો બીજું બધું રબિશ મટીરિયલમાં ટાઈમ બગાડવા કરતા ગેટ ટુ હેબિટ ઓફ ગુડ રીડિંગ. યસ અને ધ આસ્પેક્ટ ઓફ ગુડ રીડિંગ ઇઝ ગ્રેટ ક્વોલિટીઝ એન્ડ લાઈફ સ્ટોરીઝ ઓફ ગ્રેટ પીપલ. મે ઇટ બી સાયન્ટિસ્ટ, આઇન્સ્ટાઈન હોય, એડિસન હોય, મે ઇટ બી એની ગ્રેટ પર્સનાલિટી. But especially the great personalities who have influenced the world over thousands of years. Lord Krishna ne aaje 5000 varsh pachi apde yaad kariye ki na kariye? Ha kariye. Kariye. Mahavir ne 2500 varsh years pachi yaad kariye ki na kariye? Ha kariye. To apda role models and we should try to know them ke pachi aa બીજા બધા તમે રોલ મોડેલ કયા ફોટા ચોટાડો છો તમારી રૂમમાં? સમટાઈમ્સ આઈ શુડ નો સિક્રેટલી હા કે તમારા પોસ્ટરો ચોટાડેલા છે તે. ચાલો કઈ વાંધો નહીં. એટલે ધ વર્લ્ડ કેન ઓફર યુ ધ લોટ્સ ઓફ ગેમ્સ. આ વર્લ્ડમાં ખૂબ બધું હીરા જેવું છે એટલે ઉત્તમ વસ્તુઓ છે. ઇટ ઇઝ અપ how to pick that up and how to acquire that. બરોબર છે? હા. ઓકે. તો ત્રણ વસ્તુ મેં કીધી, કોણ રિપીટ કરશે આજની ત્રણ વસ્તુઓ? કલસી? હા કરીશ મેં રિપીટ. કેટલી વાર હું ભૂલી ગયા? 100 to 99, 98 થોડા સમયમાં આપણને વધુ યાદ રહી જાય, વધુ સારી રીતે કામ થાય, કામ કરતા એમાં આપણું ચિત્ત સુંદર રીતે એકાગ્ર રહીને કામ કરે એટલા માટે આ વાત કર્યું. હા પછી બીજું શું કીધું બોલો? ત્રિમંત્ર આંખ બંધ કરીને વાંચવાનું. હા એ તો સબ સબ થિંગ્સ હતા. હમણાં જ તો કીધું મેં તમને. ચાલો કઈ વાંધો નહીં, પછી જોજો પાછું આ રિવાઇન્ડ કરીને અને એમાંથી પોઈન્ટ લખી કાઢજો. રાઈટ? ભગવાન પાસે કોઈ પણ કામ શરૂ કરતા પહેલા શક્તિ માંગવાની અને ફોકસ માટેની પ્રાર્થના કરવાની કીધી. પછી પર્સનાલિટીઝ ની ગ્રેટ ક્વોલિટીઝ અને એની લાઈફ સ્ટોરી માંથી આપણને શું શીખવા મળે, મોટિવેશન, ઇન્સ્પિરેશન એન્ડ કમિટમેન્ટ ને આપણને ડેવલપ થાય એ વાત કરી. શું કર્યું? એટલે બાકી તો બધી ઘણી વાતો છે, બધા આપતા પુત્રો કરે છે પણ અને બે વિંગ્સ થી જવાનું છે. આપણી વર્લ્ડલી લિવિંગ શુડ ઓલસો બી વેરી ગુડ એન્ડ બેસ્ટ. અને દાદા ભગવાન રોલ મોડેલ ની વાત કરેલી. શું કરેલું? રોલ મોડેલ. ચાલો. ઓકે વેટ, તારે ક્વેશ્ચન છે? હા બોલો. જય સચ્ચિદાનંદ. બોલો. જય સચ્ચિદાનંદ. મચ્છર મારે, મારથી મચ્છર મારી જાય છે પછી મને મજા આવે છે પણ પછી અંદર દુઃખ થાય છે કે મેં મચ્છરને માર્યું. તો મેં શું કરું? મને દુઃખ બી ના થાય ને મચ્છરને બી ના મારું. વેરી ગુડ. મચ્છરને મારવાથી દુઃખ થાય, હવે આપણને કોઈ મારે તો શું થાય? દુઃખ થાય. હા અને મચ્છરની અંદર ભગવાન ખરા?
નાના નાના પણ ભગવાન તો દરેક જીવ માત્ર માં છે. શું છે દાદા? ભગવાને એવું કીધું કે જીવ માત્ર માં ભગવાન છે, તો એની ભગવાન હોય તે આપણા જેવા, તો એને મરાય ખરું આપણાથી? એટલે કોઈ પણ જીવ જેમાં ભગવાન છે એને આપણે રાખવી કે મારાથી એને દુઃખ ના પહોંચે. અને કોઈ પણ જીવને દુઃખ પહોંચશે તો તને દુઃખ પહોંચશે, એને પહોંચે તો તને નહીં પહોંચે. ધીસ ઇઝ અ વેરી સિમ્પલ રૂલ. એને તને દુઃખ ના થાય બને નહીં. એટલે તારે દાદા ભગવાનને પ્રાર્થના કરવાની કે હે દાદા ભગવાન, ભગવાનને પણ હું કરું છું, એની અંદર પણ ભગવાન જોઉં છું, અને શક્તિ માંગુ છું કે મારાથી કોઈને દુઃખ ના પહોંચે પણ સુખ પહોંચે, એમ પ્રાર્થના કરીશ એટલે ધીમે ધીમે બધું બંધ થઈ જશે. અને આ જે મજા આવે છે ને એ તો જરા અંદર ખોટો છે એટલે એવું દેખાડે છે આપણને, પણ આ જે દુઃખ થાય છે આપણું હાર્ટ છે. દાદા ભગવાનને પ્રાર્થના કરજે કે મારાથી કોઈ પણ જીવ, મચ્છર એક નહીં, કોઈ પણ જીવને મારાથી હર્ટ ના થાય, પણ હેપી કરું એને. શું કરું? પપ્પા મમ્મીને નારાજ કરી દઉં કે કોક વાર? અને સ્કૂલમાં કે કઈ ફ્રેન્ડ જોડે જરા બોક્સિંગ કરી આવું કે? એટલે વાંધો નહી કોક વાર થઈ જાય તો, પણ દાદા ભગવાન પાસે શક્તિ માંગવાની કે ગુસ્સે થાય એ સારું બળવાન કહેવાય કે ગુસ્સે ના થાય બળવાન કહેવાય? ગુસ્સો એ વીકનેસ કહેવાય કે સ્ટ્રેન્થ કહેવાય? વીકનેસ. તો આપણે અંદર રહેલા દાદા ભગવાનને પ્રાર્થના કરવાની કે હે દાદા ભગવાન, ગુસ્સે થાય તો પણ હું ગુસ્સે ના થઉં એવી મને શક્તિ આપજો. મારે આ ગુસ્સાની નબળાઈમાંથી છૂટી જવું છે, મને શક્તિ આપજો. ધીમે ધીમે છૂટી જવાશે. ખૂબ ખૂબ અમારી પ્રાર્થના છે, અને દાદા ભગવાન ને પણ અમે ફોન કરીએ તમને ખૂબ આશીર્વાદ આપે. યુ આર સો લકી, યુ આર સો, તમે બધા બહુ પુણ્યશાળી છો કે તમને આટલા શરૂઆતથી જ આ બધું મળી ગયું સુંદર. એટલે યુ આર બી અ ગ્રેટ પર્સનાલિટીઝ, તમે બધા બહુ સારી ઊંચાઈ પર પહોંચવાના છો લાઈફમાં. એનું જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. વેરી ગુડ શૈલેશ દાદા. હવે આપણે લેટ અસ એડ્રેસ ક્વેશ્ચન્સ. કશ્યપભાઈ, આપ ગુજરાતી મેં જવાબ દે દીજિએ. કોઈ બાત નહીં, હિન્દી ગુજરાતી ભી કરેંગે. હા જી, મુજે બસ ઇતના હી પૂછના થા. આપ જબ દિલ્હી આયે થે તો આપને એક ચીજ બતાઈ થી, વો મેરે કો પૂરા યાદ નહીં હૈ. વો આપને બતાયા થા કી ચિત હાજરી કે લિયે જબ આપ સર્જરી મે જાતે હૈ તો ઉસકા આપ કૈસે એડજસ્ટમેન્ટ કરતે હૈ, તો વો જાનના ચાહતા હું, ક્યોંકિ ઉસમે આપકો ભી હેલ્પિંગ હો જાયેગા કી જૈસે એસે સંજોગ આતે હૈ ના જહાં પર હમકો લગતા હૈ કી ચિત વહાં પર જો હૈ મતલબ શુદ્ધ આત્મા મે નહીં રહે પાતા હૈ, તો ઇસલિયે જો હૈ આપને આપ કૈસે એડજસ્ટમેન્ટ કરતે હૈ વો થોડા ફિર સે બતા દી. દો ચીજ હૈ આપને જો બતાયા કે ચિત્ત
मैं शुद्धात्मा हूँ उसमें कैसे रहे, मैंने उपयोग, और दूसरा है कि जो काम सामने आया है उसमें कैसे उत्कृष्टपन से ये फाइलें कर सके, वो चित्त की हाजिरी के बिना तो होगा ही नहीं। तो जैसे आपने बताया सर्जरी करनी है, तो सर्जरी से पहले मैं प्रार्थना करवाता हूँ शैलेश से, या तो हो जाती है कि हे दादा भगवान, हे सर्व वितराग शासन देव देवी और पेशेंट के अंदर, हे शुद्धात्मा भगवान, हे शैलेश से आपकी सर्जरी उत्कृष्ट ढंग से हो और कोई भी कॉम्प्लिकेशन ना हो, मगर उत्कृष्ट रिजल्ट मिले, ऐसी शक्ति दीजिए, ऐसी कृपा दीजिए। और दूसरा, मैं मन वचन का ऐसे भिन्न ऐसा शुद्धात्मा हूँ, ऐसा जो समय है वो करके थोड़ा समय फिर शैलेश को बोलता हूँ कि अभी आप अपना काम करिए। तो कोई भी कार्य शुरू करने से पहले जितना थोड़ी मिनट भी आपके पास, मिनट दो मिनट पांच मिनट भी है, तो उसमें उपयोग की गुठवनी की मैं मन वचन का ऐसे भिन्न ऐसा शुद्धात्मा हूँ, मैं विशुद्धात्मा हूँ, और हे दादा भगवान आप शैलेश के अंदर हाजिर रहिए और आप उत्कृष्टपन से ये करवाइए, तो वो मेरा काम हुआ। और शैलेश जो काम है उसकी प्रार्थना करेगा, तो कुदरत में उस प्रकार से शैलेश का भी मन वाणी काया अंतस्करण सब काम करेगा और कुदरत संयोग भी देगी। जैसे दूसरा एक एग्जाम्पल देता हूँ कि कई बार ये लोगों के बीच में जाना होता है, मान लो 2010 में ओकरिज में इंटरनेशनल कॉन्फ्रेंस था जहाँ शैलेश भाई सबके सामने थे, तो ये अंदर से शुद्धात्मा और दादा भगवान की प्रार्थना की, फिर ये भी प्रार्थना की शैलेश ने कि हे दादा भगवान आपका वितराग विज्ञान ये सभी के हृदय तक आप पहुँचाओ और इसके लिए कृपा करो। तो ये अपनी भावना व्यवहार में काम भी करती है और अपने चित्त को एकाग्र भी रखती है और अंदर में शुद्धात्मा का उपयोग की गोठवन दोनों समांतर रूप से करना है। और ये में एक और फायदा ये भी होता है, फाइल एक जब करती है कि उसका डिस्चार्ज ईगो बीच में से निकल जाता है। जहां तक उसका डिस्चार्ज ईगो बीच में रहता है वहां तक कुदरत इतना फेवर शायद नहीं करती है, तो कई बार वो ईगोइज्म को फ्रैक्चर भी करती है। सो तीन चीज है, शुद्धात्मा उपयोग की गोठवन, फाइल एक को जो व्यवहार सामने आया है उसमें उत्कृष्ट ढंग से वो हो पाए और उसकी प्रार्थना, और ये डिस्चार्ज ईगोइज्म बीच में से निकल जाए। कश्यप भाई, अभी दूसरा क्वेश्चन नहीं, आपके दोनों डॉक्टर को कुछ बातें करना तो करो। नहीं, आज यही पूछना था। ओके, महात्मा लोगों तो सुन सुन के सब सीज गए हैं, समन बहुत ज्ञान स्थिर हो गया है सबको, तो पूछने की जरूरत नहीं है, मगर अनुभव शेयर कर सकते हैं। अच्छा, एक क्वेश्चन आ गया, चलो आपने बोला तो ये आ गया। अशोक भाई जय सच्चिदानंद, जय सच्चिदानंद, जय सच्चिदानंद सुरेश आनंद जी। हाँ, जय सच्चिदानंद। क्वेश्चन से प्रतिक्रमण बाबत नो जी, કારણ કે આપણે આટલા બધા સત્સંગ સાંભળીએ એમાં બધામાં પ્રતિક્રમણ માટે ઘણી બધી વાતો થાય છે, અને એમાંથી મને જે કંઈ સમજાયું છે એમાં મારા તો બધા ઘણા બધા ડિવિઝન પડે છે પ્રતિક્રમણ, આઈ ડોન્ટ નો કયું સાચું છે આમાંથી। એટલે પહેલું પ્રતિક્રમણ તો શું છે કે જ્યાં ખરેખર કઈ જગ્યાએ અતિક્રમણ થાય છે તેનું પ્રતિક્રમણ કરીએ, તે એટલે એ જનરલી સત્સંગમાં સાંભળેલી વાત કરું છું જી, કે આપણે શુદ્ધાત્માની સીટ પર ખસી ગયા અથવા તો આજ્ઞા પાળવામાંથી ચૂકી ગયા, એ અતિક્રમણ જે થયું એનું પ્રતિક્રમણ પાછા પોતાની સીટ પર આવવા માટે એ રીતે છે। પછી આપણે એમ કહીએ છીએ કે કોઈ બીજાને આપણા કંઈક વ્યવહારથી કે આપણા વાણીથી કોઈને દુઃખ થયું હોય જી, તો તેનું પ્રતિક્રમણ આપણે નહીં પણ આપણે ફાઇલ નંબર એક જોડે કરાવડાવવાનું એમ। બરોબર છે। પછી ત્રીજું કંઈક એવું લાગે છે આ બધા સાંભળ્યા પછી કે ત્રીજું એવું છે કે એમાં
જનરલ પ્રતિક્રમણ એટલે કેવું કે આપણે જે ચરણ વિધિમાં આવે છે કે આજ દિનની અધિક્ષણ પર્યંત કોઈ પણ જીવોનું શંકા કુશંકા એ બધી રીતે એવી રીતે કઈ થયું હોય. અને હમણાં રિસન્ટલી ફાધર ઓફ થઈ ગયા એટલે મને મિનેશ આનંદજી જોડે વાત થઈ હતી, કહેતા હતા કે આપણે ઋણાનુબંધ ને કારણે એના પ્રતિક્રમણ કરવાના, એ કેવી રીતે શું કરવાનું એ મને જરા કહેશો? ફાધર ની વાત કરો છો? યા ઓકે. હમણાં જ ઓફ થયા ને 6 તારીખે ડિસેમ્બર. હા હા. તો અશોકભાઈ ધારો કે આપણે એક્ઝામ્પલ લીધો એટલે બે વાત થાય કે એમના સ્થૂળ દેહની વિદાય થયા પછી આપણને યાદ પણ રહે ઘણી વાર આવ્યા કરે અવારનવાર અવારનવાર, કારણ કે ઔદ્યોગિક કનેક્ટિવિટી હતી. હવે આપણે જ્યારે કરીએ ત્યારે પ્રતિક્રમણ બે રીતે થાય. આપણી પાસે સમય હોય તો આપણે દાદાને પ્રાર્થના કરીને બેસીએ કે અશોકભાઈના પિતાજી સાથેના જીવન દરમિયાનના જે ઋણાનુબંધ દરમિયાન જે જે કાંઈ પણ દોષો ભૂલો થઈ હોય જોઈ લેવાની શક્તિ આપો. તો નાનપણથી આખી પિક્ચરની રીલ જાય આપણી અને એમાં જ્યાં આપણને એમનું ના ગમ્યું હોય, આપણું એમને ના ગમ્યું હોય, અપેક્ષા ભંગ થયો હોય, મન દુઃખ થયું હોય, માન ભંગ થયા હોય કે જે થયું હોય એ પહેલાં મોટું મોટું દેખાઈ જાય આપણને આખા જીવનનું. બરાબર. થોડું ઝીણું દેખાય કે એમની અપેક્ષામાં અને આપણે જે કંઈ થોડુંક સંજોગાધીન બન્યું હોય, ઘણી વાર ઈરાદો ના હોય પણ બન્યું હોય ખરું એ આપણું થાય. પછી આગળ જે એટલે અભિપ્રાયો અને એ ચોખ્ખા થાય. પછી ઋણાનુબંધી જે રાગ કે જે કંઈ પણ ભાવાભાવનો હિસાબ આપણે લાવેલા એ બધું પણ ચોખ્ખું થઈ જાય. ન કર્યું હોય જીવનમાં તો આપણે એક બે વાર બે ચાર વાર જે જરૂર હોય એ કરી લઈએ, એટલે કે એ આખો ચોપડો જે તે વ્યક્તિ જોડેનો આપણો ચોખ્ખો થઈ ગયો. બીજું પ્રતિક્રમણ કરતા હોઈએ આપણે કે ભાઈ આ પ્રત્યક્ષ દાદા ભગવાનની સાક્ષી એ મન વચન કાય એમનું જે નામ અને નામની માયા અને એમના સર્વેમોથી જે તદ્દન જુદા જ હતા એવા હે શુદ્ધાત્મા ભગવાન આપ જ્યાં હો ત્યાં આપને મારા નમસ્કાર છે અને આ પિતા નામ હોય એમની સાથે આ સ્વરૂપમાં વ્યવહારમાં આવતા મારાથી જે કંઈ પણ મન દુઃખ માન ભંગ અપેક્ષા ભંગ રાગ અગર અભિપ્રાયના દોષો થયા હોય તો અમે એની ક્ષમા માંગીએ છીએ. પણ એ એક જાથું થયું, પેલું જરાક સરખી રીતે આપણે જોઈને કરી લઈએ તો આપણા બધા ઋણાનુબંધો એ જીવ સાથેના અંદર જે પરમાણુના પડેલા હોય કે જે ધોવાયા વગરના કે ચોંટવાળી રીલ ઉકલેલી હોય એ બધી ચોખ્ખી થઈ જાય. એટલે દાદા યાદ આવે તેનું પ્રતિક્રમણ કરજો. શું કરજો? બરાબર, યાદ આવે છે કે વોશ મી આઉટ, કારણ કે સ્મૃતિ યાદગીરી એટલે એની મેળે આવ્યા કરે તો એ ક્યાંક કશું ત્યાં ચોટ વાળું છે એમ કે છે. શું કે છે? આ રીતે અને જોડે જોડે પ્રાર્થના કરવાની, કારણ કે હવે ગયા પછી આપણે પ્રાર્થના પણ કરીએ છીએ કે હે સિમંદર સ્વામી પ્રભુ, હે દાદા ભગવાન વિતરાગ પરમાત્મા, હે સર્વે વિતરાગ શાસન દેવદેવીઓ, એમનું જે નામ હોય એમના દેહ મંદિરમાંથી વિદાય થયેલા શુદ્ધાત્મા ભગવાન જ્યાં હોય ત્યાં અમને વંદન કરીએ છીએ અને આપ સૌને પ્રાર્થના કરીએ છીએ કે એમના પ્રતિષ્ઠિત આત્મા સાથે જ્યાં હોય ત્યાં સુખ શાંતિના ઉદય આપજો, એમનો મુક્તિ માર્ગ નિરંતરાય બની રહે, એમનું સિમંદર સ્વામી સાથેનું અનુસંધાન અતૂટ રહે એવી કૃપા. રાઈટ. એટલે આમાં બે ફાયદા થાય, એક તો કરતી વખતે આપણે એમના શુદ્ધાત્માને જોજો કરીએ છીએ, સાથેના જે અશોકભાઈના પરિણામ હોય બધા ચોખ્ખા થઈ જાય અને પેલો જે હિસાબ હોય તે પણ ચોખ્ખો થઈ જાય. એટલે એક્ચ્યુઅલી શું છે કે હું તે દિવસે ત્યાં ગાડી રવિવારે ઓફ થઈ ગયા ને એટલે હું શનિવારની રાત્રે ત્યાં હોસ્પિટલમાં હતો એમની જોડે. જી જી જી. અને પછી એમના માથા ઉપર હાથ મૂકીને 10 વાર ત્રિમંત્ર બોલ્યો અને પછી આખી આપણી જે સત્સાધન પંચામૃતની વિધિ છે ને આખી પૂરી કરી, પછી જે જે કર્યા બધું કર્યું. પણ આવું આમ અંદર મનમાં રહ્યા કરે કે એમને અત્યારે આટલી બધી વેદના અનુભવ થાય છે, કારણ કે પેલી એની વેન્ટિલેટરની નળીઓની બધું નાખેલું હોય ને એટલે. પછી મારે જયમેશ આનંદજી જોડે વાત થઈ, પછી બધા આપતા પુત્રો જોડે વાત થઈ. આપણે જે દિવસે એમને સ્મશાન વિધિ કરવાની હતી ત્યારે નવીન આનંદજીએ વિધિ પણ કરાવેલી, એટલે એ બધી વિધિનું બધાનું સંકલન કરી અને મેં 2-3 દિવસથી હું એવી રીતે એને પ્રતિક્રમણમાં મૂકી એનો ટ્રાય કરું છું. પ્રતિક્રમણ અને પ્રાર્થના, પ્રતિક્રમણ પ્રાર્થના બંને.
બંને એટલે એ રીતે મેં છેલ્લા બે ત્રણ દિવસથી હું ટ્રાય કરું છું. ઇવન પાછો આવતો હતો હમણાં જયારે રિટર્ન થયો રવિવાર રાત્રે જ અહીંયા આવ્યો તો ત્યાં સુધી રસ્તે વચ્ચે પ્લેનમાં ને એમાં ચાલ્યા કરું આવું બધું એમ થઈ જાય. બહુ સરસ થશે. એ તો આખું વિજ્ઞાન છે આપણું કે જે અને પછી થાય કે એમાંથી આપણું અંદર જે શ્રી અશોકભાઈની કનેક્ટિવિટી હોય છે. મારા બરાબર 94માં હોસ્પિટલાઇઝ હતા તો હું સાથે જ રહ્યા શૈલેષભાઈ. બીજાને ઘર પછી ખબર પડે પણ શૈલેષભાઈ ડોક્ટર એટલે અગાઉથી એમને ખબર પડી જાય કે આ કઈ તરફ જઈ રહી છે ગાડી એમ ડાઉન ધ હિલ જાય છે. તે સંજોગ બધા દેખાયા કરે એમ એટલે ડિપ્રેસ શૈલેષભાઈ ડાઉન બી થઈ જાય. મમ્મીને ખબર પડે કે આ ઢીલો થઈ ગયો છે એટલે આજુબાજુ વાળાને કંઈક જરા એને સાચવજો આમ છે તેમ છે. મને બે શૈલેષભાઈને અસર થાય છે તે દેખાય, હું શુદ્ધાત્મા છું તે દેખાય, બંને ચાલે પેરેલ અને ચાલે. આ પૂતગલ કનેક્ટેડ છે શું છે એટલે એની અસર થાય કઈ વાંધો નહીં. પણ જોડે જોડે આત્માનું વિજ્ઞાન અને પ્રતિક્રમણનું વિજ્ઞાન એટલે પછી બધું ચોખ્ખું થઈ જાય. આપણે મને થોડોક એવો અનુભવ થયો દિવસે જયારે છેલ્લે લાસ્ટ શ્વાસ નો એ હોય ને ત્યાર પછી આપણને ખુબ રડી પડાય ને એવું બધું થાય. પણ પછી તરત જ એના પછી બધું સ્મશાનની વિધિ ચાલુ કરવાની હતી અને બધું કરતા હતા. પછી દીપક આનંદજી ગોઠવી આપ્યું, નવીન આનંદજી વિધિ કરાવડાવી. પણ ત્યારે હું પૂરેપૂરી વિધિ સરસ રીતે બોલ્યો હતો સ્થિરતાથી. અને પછી બધું ધીરે ધીરે બધું આ રીતે મેં કહ્યું ને એવી રીતે ગોઠવતો જઉં છું. આજે અત્યારે જે આ સત્સંગ ચાલુ છે ને પેલા હું કલાક ચાલવા ગયો હતો તો રસ્તામાં ચાલતો આવતો હતો મારી એ પ્રતિક્રમણ વિધિ જ ચાલતી હતી. હા બરાબર છે. એટલે મૂળ વસ્તુ શું છે, અશોકભાઈ સેન્સિટિવ થાય એની ચિંતા નહીં. હું શુદ્ધાત્મા છું. તમારે તો અશોકભાઈ નહીં કહેવાનું કે અશોકભાઈ આપણે બે દ્રષ્ટિથી જોવાનું છે, રિલેટિવ અને રિયલ. અને એ રિયલ શુદ્ધાત્મા તો ઉર્ધ્વગતિમાં ગયા છે અને અવિનાશી છે. અને આ દેહ તો એના પરમાણુઓ બધા વિખરાઈ ગયા શું છે એનો હિસાબ પૂરો કરીને. ડેફિનેટલી ફાધર એ મહાત્મા હતા, જ્ઞાન લીધેલું. એ રોજે રોજ સવારમાં એમનું પહેલો પ્રોગ્રામ એ છે કે પહેલા પત્તા થી છેલ્લા પત્તા સુધી વાંચી ગયા. પેલું આપણા પ્રવીણભાઈ ઉપાધ્યાયનો પેલો ભાગ છે ને અષ્ટકમ એ વાંચતા. એ અમારા ઘરમાં ત્રણ ચાર પ્રસંગ બનેલા, પપ્પાનું અને પછી નાના બાળકોનું બનેલું. અને આ વિજ્ઞાનનો બહુ સારો અનુભવ થયેલો. એમ પ્રકૃતિને જરાક અસર થાય પણ વિજ્ઞાન ચાલુ થઈ જાય તરત જ, પ્રાર્થના ચાલુ થઈ જાય, આ પ્રતિક્રમણ ચાલુ થઈ જાય, બંને છૂટું પડી જાય. અને પછી અનુભવમાં આવે કે આ દેહના જે પરમાણુઓનું જેટલું હતું ટાઈમિંગ એ પૂરો થયો. શુદ્ધાત્મા ભગવાન અવિનાશી. અને જો ઋણાનુબંધ બાકી હોય તો પાછું કોઈ સ્વરૂપે ભેગું થાય, ને બાકી ન હોય તો પણ અમારી પ્રાર્થના છે કે જ્યાં હોય ત્યાંથી મોક્ષ માર્ગે આગળ વધે. એટલે ટૂંકમાં અવસ્થા દ્રષ્ટિમાંથી શુદ્ધાત્મા દ્રષ્ટિ તરફ આપણને સ્થિર કરાવડાવે, આપણી એકમાંથી પણ બહાર કાઢે અને સામેનાનું પણ શુદ્ધાત્મા દેખાડીને આપણને અસરમુક્ત કરાવડાવે. બરાબર. સત્સંગમાં વાત કરી છે કે દાદા ભગવાને અમને છેલ્લા થોડા દિવસમાં વાત કરેલી કે ભાઈ તમે મહિલા દાદા ભગવાનને જોજો. શું કરજો? મહિલા દાદા ભગવાનને જોજો. કારણ કે દાદાની તબિયત પણ જરાક નરમ રહેતી છેલ્લે છેલ્લે ઘણા વખત, એટલે કે તમે જોશો તો તમને અસર પડશે. પણ તમે મહી અવિનાશી દાદા ભગવાનને જોશો તો તમને અસર નહીં પડે. બરાબર. દ્રષ્ટિનું વિજ્ઞાન બહુ પાવરફુલ છે. રિલેટિવ રિયલ ખાલી જોવાની વાત નથી, જેવું જુઓ એવી અસર છે. જો રિયલ નહીં જોવાય તો રિલેટિવની અસરોમાં આખી ગાડી જશે, અને જેવું રિયલ જોશો એવી રિલેટિવની અસરોમાંથી નીકળી જઈને ચેતનની અસરોમાં એટલે કે શુદ્ધાત્મા સ્થિરતામાં આવી જવાશે. રાજેશભાઈ જય સચિદાનંદ, બોલો બોલો. અમુક ટાઈમે કોઈ સંયોગોની અંદર માં હઈએ અથવા તો કોઈ જગ્યાએ જઈએ તો એવું લાગે કે હું અહીંયા આવી ગયો હતો, અથવા તો કોઈ બંધ આમ કોઈ વાતાવરણ આમ કોઈ ઇન્સિડન્ટ બને, બીજા કોઈનો આપણે જોતા હોઈએ ત્યાં આપણી ખાલી હાજરી જ હોય તો એ જોઈને એમ લાગે કે આવું મેં બી કરેલું, એટલે યાદ ના આવે. અને જોઈને માઇન્ડમાં એવી ઇમ્પ્રેશન આવે તો એમાં હું સમજી નથી શકતો કે આ શું છે. ના એટલે એમાં બે વાત છે રાજેશભાઈ.
કે આ જીવ કેટલાય કાળથી આ પરિભ્રમણો કર્યા જ કરે છે. શું કરે છે? હાજી, કેટલી વાર પરણ્યા ને કેટલી વાર રાંડ્યા ને કેટલી વાર સ્કૂલમાં ગયા ને કેટલી વાર શું કર્યું એમ. આ કઈ એક જ પહેલી વાર સ્કૂલમાં નથી ગયો દાદા કે છે, એ તો દરેક અવતાર ભણ્યો ને સ્કૂલમાં ગયો ને આ થયું ને તે થયું ને. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે એક વસ્તુ ભાગ એવો છે કે આ રિલેટિવ ભાગ જે છે રાજેશભાઈનો, એ તો અનંત અવતારનું સર્વૈયું છે. શું છે? સમ ટોટલ છે. અને એ ત્યાં પડેલું હોય એટલે ઘણી વાર આપણને થાય કે ઓ આ તો મને થયેલું છે, તો આ તો જાણું છું કે અનુભવ છે કે આમ. ઘણી વાર ઘણા નાના બાળકો હજી તો વિકાસ પામે તે પહેલા ઘણું બધું બોલતા હોય છે, ઘણા સંસ્કૃતના શ્લોક બોલે, ઘણા મેથેમેટિક્સમાં પાવરફુલ હોય. કેમ? તો કે લઈ ના બધામાંથી પસાર થઈ ગયેલો છે. શું થયેલો છે? એટલે એ આ છે. બીજી વાત એવી છે કે આપણી પ્રકૃતિના સ્વભાવો, ટેવો અને સ્વભાવો દરેકના જુદા જુદા હોય છે. એટલે ઘણી વાર પ્રાકૃત સ્વભાવમાં પડેલું હોય છે. પણ પહેલી વાત જે તમે કીધી કે મોટા ભાગના જીવો આપણે આ બધા અનુભવો કેટલીય વાર કરી ચૂક્યા છીએ. શું કર્યું છે? જી, આ બધા પ્રકારના અનુભવો આપણામાંથી કેટલીય વાર પસાર થઈ ચૂક્યા છીએ. એકવાર નથી થયા. પણ હવે એ બધાનું મહત્વ નથી. હવે મહત્વ શાનું છે? તો કે હું આનાથી જુદો એવો શુદ્ધાત્મા છું અને રાજેશભાઈ રિલેટિવ રિયલ શુદ્ધાત્મા જુઓ, આજ્ઞા ધર્મથી રહો, બધી ફાઇલોનો સંભાવથી નિકાલ કરો અને જુઓ. વિતરાગ દ્રષ્ટિથી જોવાનું મહત્વ છે. હવે શું છે? દાદાએ કહ્યું ને, સંજોગોને વિતરાગ દ્રષ્ટિથી જોવાની શક્તિઓ આપો, સંભાવથી નિકાલ કરવાની શક્તિઓ આપો. એટલે આ બરોબર છે તમારી વાત કે આવું થાય. એટલે મને છે ને આની અંદરમાં અટકું છું ક્યાં, કે આ વસ્તુ જે મને મહેસૂસ થઈ રહી છે, અનુભવમાં આવી રહી છે, એ ખરેખર છે કે કલ્પના છે? ના, પણ હું શું પૂછો કહેવા માંગુ છું રાજેશભાઈ. હાજી, અટક્યા છે રાજેશભાઈ, અટકે છે. તમારે રાજેશભાઈને એમ કહેવાનું છે કે રાજેશભાઈ વર્તમાનમાં વર્તો. બરાબર. એટલે સામે જે સંજોગો છે એનો સંભાવથી નિકાલ કરો, જે કરવા યોગ્ય છે કરો, બાકી બહુ આમ કે તેમમાં ઊંડા ઉતરવાનો કઈ જરૂર નથી, ફાયદો નથી. બરાબર. અનુભૂતિ હોય કે કલ્પના હોય, એમાં ઊંડા ઉતરીને સામે જે છે એનો સમભાવથી હમણાં વર્તમાનમાં શું ભેગું થયું? દાદા ભગવાન એવું કહેતા હતા કે અત્યારે જમવાની થાળી ભેગી થઈ છે તો તું પ્રાપ્તનો સંભાવ થી નિકાલ કર, ફેક્ટરીમાં જતો રહીશ નહીં, ગઈકાલે શું બનાવ્યું તું તેમાં ના જઈશ. શું કહે છે? જી, એટલે અત્યારે રાજેશભાઈ ને વ્યવસ્થિત શક્તિ જ્યાં લઈ ગઈ, લગ્નમાં લઈ ગઈ કે મિત્ર ત્યાં લઈ ગઈ કે બીજે લઈ ગઈ, તો તમારે રાજેશભાઈ ને એટલું જ કહેવાનું છે કે અમારે રિલેટિવ રિયલ શુદ્ધાત્મા જુઓ અને તમારી ભૂમિકા સરસ રીતે સંભાવથી નિકાલ મારો. બરોબર છે. એમાં શું ફાયદો આપણે એની અંદર તારણ કાઢીને કે અનુભવથી છે કે કલ્પના છે કે એવું બધા, કઈ ફાયદો નથી. ઉલટાનું ગૂંચવાય જ અંદર બીજી ગલીમાં મન તરંગે ચડે. દાદા શું કે? મન તરંગોમાં જતું રહે. દાખલો એટલે આમ ઘણી વખત આ જે મારી જે ગૂંચામણ છે ને એ એવી ટાઈપની છે કે ધારો કે કોઈએ કોકની સાથે કઈ ખરાબ વર્તન કર્યું, એ જોઈને મને એમ લાગે કે મેં બી આવું કરેલું. એટલે પછી મને એની અંદરમાં પછી એમ થાય કે હવે જો આ કલ્પના હોય તો વાત બરાબર છે, મારે કઈ નથી કરવાનું. અને જો ખરેખર એવું કર્યું હોય તો મારે પ્રતિક્રમણ કરી લેવું જોઈએ. પણ ક્યારે કર્યું તું, શું કર્યું તું, એ કે પાછું યાદ ના આવે. ના, એટલે એ જ કહું છું કે એમાં ઊંડા ના ઉતરશો, એ ગૂંચવાઈ જશો. તમને દેખાય કે અહીંયા થયું તો આ જીવનનું નાનપણમાં સમજણા થયા ત્યારથી અત્યાર સુધી દેખાય તો એ તમે જોઈને પ્રતિક્રિયા કરી શકો છો કે આમની જોડે મેં આમ કર્યું. અમે બાકી કર્યું છે કે નહીં કર્યું હોય બરાબર છે નહીં, એ તરંગમાં જતું એમાં ના ઉતરશો. ઊંડા જે સામું છે બરાબર છે.
એમાં બધું આવી જ જાય છે. આપણે સવારે પ્રાર્થના કરીએ છીએ, પ્રાપ્ત મન વચન કાયથી કોઈને દુઃખ ન હો, અને જીવનમાં રાજેશ જે બન્યું હોય આ જીવનમાં સમજણા થયા ત્યારથી અત્યારની રીલ જોઈ શકાય છે. પાછવાની જે નથી આપણને દેખાતું એ જોવા જવાની જરૂર નથી. એટલે બની શકે કે તમારું મન એ પ્રમાણે, એટલે મેં કહ્યું પ્રકૃતિની ટેવો સ્વભાવ, એમાં ઊંડા ના ઉતરશું. હાજી રાજેશભાઈ ને કો આ મજેથી રો આનંદ. હવે આ જીવનની અંદરમાં પણ, એટલે આ લાઈફની વાત કરીએ, તો બધી વસ્તુ આપણને યાદ ના હોય કરવાનું, શું કર્યું તું શું નતું કર્યું. આપણે ફક્ત હવે રાજેશભાઈ કે દાદાને પ્રાર્થના કરીને બેસવાનું, અમે શું કરેલું તે કહું. દાદાએ કરાવડાવ્યું અમારી 1970 મને તો શૈલેષભાઈ ને પહેલા જ અઠવાડિયામાં યોગ ભેગો થઈ ગયેલો, મળ્યા અને દાદા મળ્યા, ત્રીજે દિવસે જ્ઞાન મળ્યું અને પાંચમે છઠ્ઠે દિવસે ઔરંગાબાદ ની જાત્રા, એટલે અઠવાડિયું દાદા જોડે રહેવાનો યોગ ભેગો થયો અને તેમાં દાદા ભગવાન પોતાની રૂબરૂ પ્રતિક્રમણ કરાવતા. એમાં એક પ્રતિક્રમણ દાદા ભગવાને આ કરાવેલું, 50-60 જણા છે, દાદા વિધિ કરીને અમારી પાસે પ્રાર્થના બોલાવી કે એ દાદા ભગવાન અમને આ જીવનમાં થયેલા ભૂલો દોષો લેવાની શક્તિ આપો. એટલે બસ પ્રાર્થના કરીને હું શુદ્ધાત્મા છું કે બેસી ગયા. પછી ખોદવા મેળે જે સ્ક્રીન ઉપર આવે દેખાય કે ભાઈ નાનપણમાં સમજ ના થાય, સ્કૂલમાં હતા અને ગીલી દાંડા રમતા રમતા મારામારી કરી હોય, ગાળાગાળી કરી હોય, ત્યારથી માંડીને પપ્પા મમ્મી જોડે જે કઈ દુઃખરૂપ વ્યવહાર થયો એ દેખાઈ ગયું, એ જતું રહ્યું બધું. પછી ખોદવા જવાનું હશે તો દેખ પાછું આવશે, પડ ઉખડશે તો બાકી હશે તે આવશે એમ. બાકી અહીં દેખાય તેને જોવા માટે સમય બગાડીને મૂજાવું નહીં, પ્રાર્થના કરીને બેસવું ગોઠવીને, અને તે બે ચાર કરવું પડે. પછી ઘડી ઘડી આખા જીવનનો ચોપડો ખોલવાની જરૂર નથી, પછી તો વર્તમાનમાં જે બનતું હોય જોવા. બરાબર છે, બરાબર રાજેશભાઈ. ઓકે છે, જય સચિદાનંદ. જય સચિદાનંદ. કંચનભાઈ માન્યતા કરી ગઈ હોય તો એના રૂટ કોઝમાં કે અમારી માન્યતા ખોટી છે, આમાં સુખ છે ખોટું છે, એના પ્રતિક્રમણ કેવી રીતે કરવા. હા, એટલે ખાસ કરીને તમે જે કહો છો બીજા કશાય તો દાદા એ કર્યા પછી આપણને તરત જ દેખાઈ જાય કે ભાઈ આ માન કશાય હોય કે લોભ કશાય હોય તો, પણ વિષય કશાય એક એવી વસ્તુ છે. અને હજી થોડુંક માનમાં એ ખરું અંદર રસ પડે આપણને, ગમે ભલે બધું જાણીએ, પણ બધાય મહાત્માઓની જુઓ તો કોઈ સારું કે તો ગમે કે ના ગમે, પોસાય તો હજી થોડુંક ગમે. શું થાય એટલે કે છે, પોસાતા રાજી થઈ ગયો, અહમ દુભાતા નારાજ થઈ ગયો, સંયોગાધીન છે માનવ ભમરનો. તો હું શુદ્ધાત્મા છું, હે દાદા ભગવાન આપ મને આ માનની ગાંઠ જોવાની શક્તિ આપો કે લોભની ગાંઠ કે વિષયને જોવાની શક્તિ આપો. હવે પ્રાર્થના કરીને બેસશું એટલે દાદા ભગવાન રૂપી વિતરાગ ચેતન્ય પ્રકાશ અને પ્રજ્ઞ પ્રકાશ કામ કરે, એટલે પેલું પૂતગલને ધીમે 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 ચોખ્ખું કરતું જાય, શું કરતું જાય. એમાં તમે જે કીધું ને રૂટકોઝની બિલીફો પણ ઉડી જાય છે. આપણને સ્પષ્ટ જ છે કે આ વિષયમાં સુખ નથી, પણ એ મને સ્પષ્ટ છે, પૂતગલ હજી એવું થઈ ગયું નથી. હું એમને એમ કરવા જઉં ને તો ઢસડાઈ જાય બાજુ, શું થઈ જાય. વિષયના પ્રતિક્રમણ એક એવી વસ્તુ છે કે પ્રતિક્રમણ કરતા કરતા અતિક્રમણ થઈ જાય. એટલે ખાસ પ્રાર્થના કરીને, ગોઠવણી કરીને, શક્તિ માગીને બેસવું પડે, અને જો શક્ય હોય તો સમૂહમાં બે ચાર હોય ત્યારે વધુ સારું થાય. પણ હવે એવો યોગ ન હોય, આ કોરોના આવ્યો કઈથી લાવવાના બે ચાર, તો દાદાને પ્રાર્થના કરીને આપણે બેસી શકાય છે અને એ કરતા જવાનું. શક્તિ માગીએ પ્રતિક્રમણ કરીએ, શક્તિ માગીએ પ્રતિક્રમણ કરીએ, પછી પ્રજ્ઞા બધું પ્રકાશ આપશે.
હવે એ જે તમે કહો છો રૂટકોસ બિલીફ, એ આપણી બિલીફમાં નથી. હવે આપણી બિલીફ હું શુદ્ધાત્મા જે પ્રજ્ઞ પ્રકાશમાં બદલાઈ ગઈ છે એમાં નથી. પણ નિકાલી જે બિલીફો છે એ પુદ્ગલિક ભાગમાં છે ખરું, શું છે, એટલે એને ઘણા પ્રકારે ચોખ્ખું થાય છે. એકલું પ્રતિક્રમણ એમ બોલ્યા કરવાથી નથી થતું. દાખલો આપું કે વિષય સામેનો પુરુષાર્થ જેને માંડ્યો તો દાદા કહેતા કે રોજ એક બે પાના શીલ દર્શકના વાંચજો, તમે શું કરજો, દાદાની વાણી છે એમાં. પછી એકાદ પદ એવું ગાય, શક્તિ માગે નવરા પડે એટલે પ્રતિક્રમણ કરે, એમ ત્રિ વિઝન મૂકે, અને આ તો એક ભાગ થયો. પણ બીજી બાજુ પોતાનો આનંદ એટલો વધારી દે. અમારે બધાને એવું જ થયેલું કે પેલાની દાદાએ કહ્યું નેગેટિવને કાઢવા માટે બહુ ના મતશો, પોઝિટિવ વધારી દો, શું કરો. એટલે આ જે બધા આપતપુત્રોને ખબર હોય કે ના ખબર હોય, અનુભવમાં આવ્યું કે આ સત્સંગને બીજા બધાનો આનંદ એટલો બધો વધવા માંડ્યો ને, તે પેલું તો કઈ ઉડી ગયું, ખબર ના પડે એમ. પછી એ બહુ એ ના કરે. એટલે બીજું બધુંમાં આપણું ચિત્તને આનંદ વધતો જાય એક બાજુ, બીજી બાજુ પેલો અનુભવ થતો જાય. પણ પ્રયોગ ગોઠવીને બેસશો એટલે પ્રજ્ઞા બધું દેખાડશે અંદરથી, અમારો તો એવો અનુભવ છે. અને વિષયની ગાંઠ માટે તો આખું જ વિજ્ઞાન બધા એંગલથી વાપરવું પડશે, શું કરવું પડશે. અને તોય દાદાએ કહેલું કે આખો અવતાર એની પાછળ કાઢી નાખશો તો પણ ચાલશે, કારણ કે એ જતું નથી એકદમ જલ્દી. એ મૂળિયું અને પરમાણુ જેવા બહુ જ બહુ પુરુષાર્થ વિજ્ઞાન બધું જ માગે છે. અને બાકી જે માન અને લોભની વાત કરી, એ જાણપણાને એની પર ઉપયોગ ધીમે ધીમે ઓગળી જાય છે, પણ થોડું તો રે. હા, પણ જો અનુભવ કરજો, આ હું અનુભવથી શું કહું છું, એ કરતા કરતા અંદર લપસી જાય ચિત્ત, એમાં લપસી જાય કેનું ક્યાંય. અને બીજું જે તમે કીધું રૂટકોસ બિલીફ ની વાત કરી, જરા વધુ સૂક્ષ્મમાં જાઉં કે માનમાં હજી ગમે છે, લોભમાં જરા મજા આવે છે કે આમાં મજા આવે છે, પૂતગલ છે પણ હું ચેતન છું, પણ એને ઉડાડું તો કે દાદા ભગવાને બહુ સુંદર કહ્યું કે એ પૂતગલ પરાધીનતા વાળું, અમે એના સુખથી ના જીવીએ, અમે અમારા સ્વાવલંબનથી જીવીએ છીએ. શું જીવીએ છીએ, અમે કોઈ પણ નિરાલંબ થયા છીએ, એટલે અમારું જ આનંદ એટલો બધું છે. એટલે પેલા વાક્ય આપ્યું ને કે મોહની અનેક પ્રકારની હોતી અનંત સુખનું ધામ છું, ક્રોધમાન માયાલોભની વાત કરું તો એ ગુરુ લઘુ છે, હું અગુરુ લઘુ સ્વભાવ વાળો છું, એમ કરતા કરતા પોતાની ચૈતન્ય સત્તાનો જે ભાગ છે એ જ્યારે પેલાની સામે જયારે એને ખબર પડે ને આનંદ વધે, ત્યારે પછી પેલું આપમેળે બધું ઉકળી જાય. એ વિજ્ઞાનની સૂક્ષ્મ રેખા છે કે એ પૂતગલ અને પૂતગલની અસરો અને પૂતગલનો રસો જે રસ પડેલા છે એની સામે હું ચૈતન્ય અનંત જ્ઞાન વાળો અનંત દર્શન વાળો અનંત સુખનું ધામ છું, તો પછી એ સૂક્ષ્મ માંથી છેદાશે, નિતને છેદાય. તમારો પ્રશ્નની સૂક્ષ્મતા બહુ સુંદર છે. કારણ કે સ્થૂળ પ્રતિક્રમણ તો ઘણા કર્યા ને ઘણા થયા, આ અંદર મૂળભૂત રૂટ સૂક્ષ્મ મિલી બદલાઈ જવી એ પ્રતિક્રમણનું યથાર્થ પરિણામ. જ્યાં સુધી એ બિલીફ બદલાઈ ના જાય સૂક્ષ્મોની, ત્યાં સુધી પ્રતિક્રમણ યથાર્થ કહેવાતું નથી. જય સચ્ચિદાનંદ શૈલેષાનંદજી. હા, જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આ સૂત્ર છે આને રિલેટેડ જ આપે હમણાં જે વાત કરી ને એના રિલેટેડ પ્રગટ અનુભવ જ્ઞાન સૂત્ર બુક નંબર 9 માં હતું. આજ્ઞા ધર્મ એ જ સામાયિક છે, રિલેટિવ અને રિયલ જોવું એ છેલ્લામાં છેલ્લા પ્રકારનું સામાયિક છે. ખરી રીતે અક્રમ માર્ગમાં સામાયિકની જરૂર જ નથી. આજ્ઞામાં જ આલોચના સમાયેલી છે, આજ્ઞામાં જ પ્રતિક્રમણ છે અને આજ્ઞામાં જ પ્રત્યાખ્યાન છે. એટલે આપણે હમણાં થોડું બોલ્યા સમજાવ્યું,
પણ થોડું આમાં વધારે જરા પહેલા બે લાઈનનું કે રિલેટિવ રિયલ જોવું એ છેલ્લામાં છેલ્લું સામાયિક છે એ જરા થોડું એના ઉપર પ્રકાશ પાડો. જી, હવે સામાયિક એટલે શું? તો કે સ્વ સ્વભાવમાં રહેવું. શું છે સ્વ સ્વભાવમાં રહેવું? આત્મા એટલે કે આપણે શુદ્ધાત્મા પોતાના સ્વભાવમાં રહે એનું નામ સામાયિક. શું છે? હવે એનો સ્વભાવ શું છે? તો કે એક સ્વભાવ છે જોવા જાણવાનો, બરાબર. સ્વભાવ છે શુદ્ધ ને શુદ્ધ સ્વરૂપે જોવાનો, બરાબર. પૂતગલ ને પૂતગલ ને ચેતન ને ચેતન. તો કે આ રિલેટિવ અને રિયલ નો જયારે ઉપયોગ મૂકે શુદ્ધ ઉપયોગ કહેવાય છે. અને જો એક કલાક રિલેટિવ રિયલ જોવે સરખી રીતે તો એ પુણ્યના સામાયિક જેટલું એને ભેગું થાય છે. શું કરે છે? હવે પુનરાવર્તનની વાત તો બધાને ખબર છે, આપણે જુએ તો એક કલાક નિરંતર જોઈ શકે. હા, આ જુએ તો જ ને ભાઈ, જોઈ શકે ને જુએ. તો કે જુએ ને જોઈ શકે માં શું ફેરક છે? તો કે નક્કી કરે છે, ગોઠવણી કરે છે, જુએ છે. પાછો કદાચ ચૂકી જાય તો તરત પાછો જાગૃત થઈને દાદા પર શક્તિ માંગીને પાછો જોવા લાગે છે. ચૂકાશે તો નક્કી પણ. પણ નક્કીપણું અને સતત પુરુષાર્થ. શું છે? સતત. આપણે સાયકલ પડી ગયા તો પડેલા જ રહીએ છીએ કે ઉભા થઈને ખંખેરીને પાછા સાયકલ પર ચાલુ છે? હા, ફરી ઉભા થઈને ચાલુ કરે. હા, પછી પડી જવાયું, હવે હું શું કરું? કે ત્યાં પડી નથી રહેતા. શું છે? હા, બરાબર. હા, નક્કી કર્યું, મેં જોવા માંડ્યો, વચ્ચે ઇન્ટરપ્શન આવ્યું, પણ જેવો ખ્યાલ આવે એવું ફરી પાછી ગોઠવણી કરી ફરી પાછું ચાલુ કરી દો. શું કરું? નક્કીપણું. હા, અને પુરુષાર્થ. નક્કીપણું અને એને આનુષંગિક પુરુષાર્થ. હવે આપણે એટલે પુરુષાર્થ, પુરુષાર્થ એટલે ત્યાં દાદા શક્તિ માંગ્યા કરો તમને. પાછું પાટા પર આવી જવું, એમ જોવાનું ચુકાઈ જાય, પાછો એને ખ્યાલ આવે એટલે તરત પાછો જોવા માંડે રિલેટિવ રિયલ શુદ્ધાત્મા ની દ્રષ્ટિ. ને આપણને બધાને અનુભવ છે કે સારા દિવસો હોય, સત્સંગનો ગુરુ પૂર્ણિમા, જન્મ જયંતિ કે સત્સંગનું સુંદર વાતાવરણ, તો બહુ સરસ રીતે રિલેટિવ રિયલ જોવાય છે, કલાકો સુધી જોવાય છે. હા, બરાબર છે. અને ચાલુ દિવસ એકલા હોઈએ તો ન જોવાય. તો કે છે કે આ રિલેટિવ રિયલ જોવું એ મોટામાં મોટું સામાયિક છે. બરોબર છે, વાત સાચી છે, કારણ કે શુદ્ધ ઉપયોગ બહુ મોટો છે. શું છે? અચ્છા, હા. હવે આજ્ઞામાં જ સામાયિક છે, વાત ખરી, પણ આજ્ઞા કેટલો વખત આપણે આખા દિવસના એ મિનિટો ને સેકન્ડો, કલાકો, મિનિટો, સાચી વાત જવા દો, એમાં કેટલો સમય આપણે આજ્ઞા ઉપયોગથી જ ચાલી રહીએ છીએ? બહુ થોડું. શું છે? તો મનની જોડે ફરવા જવું, ચિત્તની જોડે ફરવા જવું, અંતસ્કરણની જોડે મારું ચાલતું હોય બધી રમતો, એમાં આજ્ઞા તો ક્યાંય રહી જાય છે. શું રહી જાય છે? હા, બરાબર, એવું થઈ જાય છે. એટલે આજ્ઞામાં રહે તો ક્યાં સવાલ છે? તો કશું જ કરવાનું નથી. એક કલાક જો સરખો આજ્ઞામાં રહે તો મહાવીર જેવો થાય, દાદા કે મારા જેવો થાય. આપણામાંથી નજીક બહુ દૂર છે દિલ્હી. એટલે આજ્ઞા તો આ થિયરેટિકલી કે તાત્વિક રીતે વાત બરોબર છે કે આજ્ઞા એ જ સામાયિક છે ને આજ્ઞા એ જ પ્રતિક્રમણ છે, પણ રહેવાય તો. અને નથી માટે એને હેલ્પ કરવા માટે આપણે આંખ બંધ કરીને બેસીએ છીએ. શું કરીએ છે? ડેફિનેશન બરોબર છે કે અક્રમ એટલે નિરંતરનો સામાયિક, પણ પ્રેક્ટિકલી રહે છે, બરાબર. એ જ કલાકે રહે તો મોઢું કેટલું સુંદર હોય દાદા કહે છે. હા હા હા, જગારા મારતું તે જ હોય આત્માનું. શું હોય? હવે આપણે લાયા છે ને એવો એવા પુરુષાર્થમાં ઢીલા છીએ, એટલે આટલું વિજ્ઞાન હોવા છતાં આપણને સહેજા સહેજ નથી રહેતું. માટે આ પ્રયોગ સ્વરૂપે આપણે આંખ બંધ કરીને પ્રેક્ટિસ કરીએ છીએ. શું કરીએ છીએ? બરાબર. એટલે કારણ કે પાંચ ઇન્દ્રિયોના દરવાજા ખુલ્લા હોય, વૃત્તિઓ બહાર જતી હોય, ત્યારે આ ઉપયોગ એક્ઝેક્ટ સરખો રહે નહીં. એટલે આંખ બંધ, અવકાશ મળ્યો બંધ કરીને પ્રાર્થના કરીને બેસીએ એટલે બુદ્ધિ ગેરહાજર થાય ને એકલી પ્રજ્ઞા કામ કરે. જે ન દેખાયું હોય તે ત્યાં સુંદર રીતે દેખાય, જે ઉપયોગ ચુકાતો હોય તે ત્યાં હાજર થઈ જાય. બહુ લાભદાયક છે. શું છે? એની વાત બરોબર છે કે જે આજ્ઞામાં રહી શકતા હોય, રહેતા હોય, નિરંતર પુરુષાર્થી હોય, એને અંદર જ સામાયિક ને પ્રતિક્રમણ આવે. પણ આ
ને જો બીજી રીતે લે કે અહીંયા અક્રમમાં સામાયિકની જરૂર નથી તો એ બેવ બાજુનું ગુમાવે. બરાબર છે. હા હા બરાબર છે. મારા ઘણા આપતો પુત્ર એવું કે ભાઈ આમાં સામાયિકની કાં જરૂર છે? તો મેં કહું ના જરૂર તો ના કરતા દાદા, ભગવાન કરતા હતા અને કરાવતા હતા એટલું અમે જાણીએ છીએ. સમજાયું? અડધો કલાક કલાક આપણે પ્રેક્ટિસ કરીએ બંધ આંખે બેસીને તો ખુલ્લી આંખે રહેવા માટે મદદરૂપ છે. બહુ સરસ. યસ ધેટ્સ વેરી ગુડ. યસ જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. બીજો એક અનુભવ સાંભળવા માટે આપણે બધા તત્પર છીએ. તો આજે આવે છે આપણી વચ્ચે પ્રજ્ઞાબેન પારેખ આણંદ થી, અને ભાઈ પણ જોઈન થવાના છે. એમને પદ ગાવાની ઈચ્છા છે. અજયભાઈ એ બરોડાથી જોઈન થશે. પધારજો પ્રજ્ઞાબેન. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. દાદા હમારા પરમેશ્વર ને, દાદા હમારા પ્રાણ, અનંત કાળ થી ઉભા દાદા સ્વીકારો પ્રણામ, દાદા સ્વીકારો પ્રણામ. દરેક આપતા પુત્ર ને તેમજ દરેક મહાત્માઓને પ્રજ્ઞાબેન ના જય સચ્ચિદાનંદ. દાદા ભગવાન વિશે ઘણા બધા અનુભવો થયા છે, પણ દાદા ભગવાન મને 1989 ની અંદર દાદા ભગવાન ના અમને દર્શન થયા ને દાદા ભગવાન મળ્યા. 89 સાલની અંદર તે વખતે અમે ખૂબ નાના હતા, એટલે દાદાના દર્શન કર્યા અને દાદા વિધિ કરાવે એટલે અમે વિધિ કરીએ, દાદા પાછળ ધબ્બો મારે એટલે પાછી ઊંચું જોઈએ અને દર્શન કરીએ એટલે દાદાની દ્રષ્ટિ અમારા ઉપર પડતી અને ખૂબ આનંદ થતો હતો. પ્રજ્ઞાબેન હા સંભળાય છે? 79 હશે તમે. 79 બોલ્યા એટલે 79. ઓકે સોરી સોરી. ઓકે ઓકે ફાઈન. નિમિત્તે અમને દાદા ભગવાન ભેગા થયા અને તે વખતે અમારા ઘરની સામે જ બધા આપતા પુત્રો રહેતા હતા. આપતા પુત્રો દરરોજ વિધિ કરે, આરતી કરે, એનો પણ અમને ખૂબ લાભ મળતો હતો. જ્યારે દાદા પાસે અમે ગયા અને દાદાના દર્શન કર્યા ત્યારે મને એવું થયું કે ખરેખર આમાં કંઈક છે અને અમને કંઈક જાણવા મળશે. પણ જ્યારે અમે વિધિ કરવા જઈએ અને દાદા નીરુબેન એવું કે શુદ્ધાત્મા છે, શુદ્ધાત્મા છે એવું બોલવું,
પણ શુદ્ધાત્મા શું છે એ પણ મને ખબર નથી પડતી. બસ ખાલી વિધિ કરવાની અને ધબ્બો મારે અને અમે જતા રહીએ. પણ જ્યારે જ્યારે અમે વિધિ કરવાનો સમય આવે ત્યારે નીરુબેન મને એવું જ આમ દાદાના જે ઘૂંટણ હતા એ ત્યાં આગળ જ મને મારો વારો આવે, કોઈ દિવસ અંગૂઠો પકડવાનો વારો નહીં આવેલો. પછી મને એવું થાય કે અંગૂઠો કેમ પકડાતો નથી અને ત્યાં જ મારી વિધિ કેમ નથી થતી એમ. ત્યારે પછી મને આમ એવું અંદરથી થયા કરે કે એક વાર તો મને લાભ મળે તો બહુ સારું, એક વાર લાભ મળે તો મને બહુ સારું લાભ એનો, અને એ વિધિનો મને લાભ પણ મળ્યો. અને મેં અંગૂઠો પકડીને દાદાના ઘણી વખત વિધિ કરી અને દાદા ભગવાનને અસીમ જયકારો બોલતા હતા. પછી દાદાનો દેહ વિલય થયો તે વખતે જ્યારે એમના અંગૂઠા આગાડી જ હું બેઠી હતી અને ત્યાં બેઠી અને ત્યાં જ પાછી દાદાને પ્રાર્થના કરું કે હે દાદા મને તમારો અંગૂઠો પકડવાનો મળ્યો અને મને વિધિ કરી છે મેં, એટલે મને ખૂબ એનો આનંદ થયો છે. પણ મને હજી મારે કંઈક આગળ જાણવું છે, શીખવું છે, પણ એવા સંજોગો ભેગા જ ના થાય અમારી પાસે. અને એ પ્રદીપભાઈ આપતો પુત્ર એમના નિમિત્તે જ અમને દાદાનો સત્સંગ ભેગો થયો છે. અમારા ફાધર પણ એક નાનપણથી જ અમને સંસ્કારોનું સિંચન કરેલું અને તે માતાજીના ખૂબ ભક્ત હતા, એટલે એમના થકી જ અમને દાદા ભગવાનના સત્સંગનો લાભ મળતો હતો. એક વખત એવો પ્રસંગ બન્યો કે મારા મને દાદાની જન્મ જયંતિ હતી, હું સાલ એક્ઝેક્ટ મને યાદ નથી એટલે ખોટું નહીં બોલું, પણ દાદાની લગભગ 88 સાલમાં જન્મ જયંતિ હતી. અને જન્મ જયંતિ વખતે હું ખૂબ જ બીમાર હતી, ન્યુમોનિયા થઈ ગયેલો. ત્યારે મારા પપ્પા સાથે જ હતા અને ત્યારે દાદા ભગવાનની આમંત્રણ પત્રિકા લઈને પપ્પા મારી સાથે હતા કે સમય મળશે તો જન્મ જયંતિમાં જઈશું, નહીં મળે તો નહીં જવાય કે છે. પણ સંજોગો એવા આવ્યા કે આગલે દિવસ હું એકદમ સિરિયસ થઈ ગઈ અને ડોક્ટરો પણ છૂટી પડ્યા કે હવે આ કેસ ફેલ જ છે. પપ્પા એવું જ કીધું કે સાહેબ તમે તમારા પ્રયત્નો ચાલુ રાખો અને હું મારી માતાજીની ભક્તિ કરું છું અને મારા દાદા ભગવાનની ભક્તિ કરું. અને પપ્પાએ દાદા ભગવાનના અસીમ જે કાર્યોની જે કીર્તન ભક્તિ શરૂ કરી એની અંદર એટલું બધું ચેન્જીસ આવવા માંડ્યું મારામાં. અને પછી પપ્પાએ એ જે દાદાની આમંત્રણ પત્રિકાની જે મુદ્રા હતી એ ફોટો મારા કપાળ ઉપર મૂક્યો અને પપ્પાએ કીર્તન ભક્તિ ચાલુ કરી દીધી. ત્યાં જ પછી પ્રદીપભાઈને કંઈક જાણ કરી હશે કે પ્રજ્ઞા સિરિયસ છે એટલે તારી દાદાની જન્મ જયંતિ પતે એટલે તું અહીંયા આવી જજે. પ્રદીપભાઈ તરત જ મહેશભાઈ હતા, મહેશભાઈ કીધું કે પ્રદીપ તું આ પૈસા લઈ જા અને પ્રજ્ઞા સિરિયસ છે જયારે જરૂર પડે તો ફરી પાછો તું મને કહેજે. પણ પછી પ્રદીપભાઈ શશાંક બધા મારી પાસે આવ્યા અને એ અદભુત અનુભવ થઈ ગયો છે કે જે પછી મારામાં એટલું બધું ચેન્જીસ આવવા માંડ્યું. અને પછી ડોક્ટરે પૂછ્યું કે કાકા આ કોનો ફોટો છે, ત્યારે પપ્પાએ કીધું કે મારા દાદા ભગવાનનો ફોટો છે. અને આ થકી જ ખરેખર એમને એવું જ કીધું કે આ શક્તિ તમારી કામ કરી ગઈ છે અને તમારી બેબીને સારું થઈ ગયું છે, એક એ અનુભવ થયો. ત્યાર પછી મારું લગભગ 89 મેરેજ થયું અને તે વખતે મારી સાસરીમાં મારા સગાવાલા કોઈ દાદા ભગવાનને માનતા નહોતા, મારા મિસ્ટર પણ નહોતા માનતા. અને મને દાદાની કીર્તન ભક્તિમાં દાદાના સત્સંગમાં જ એટલો બધો આનંદ થાય પણ મને ત્યાંથી એવો કોઈ રિસ્પોન્સ મળતો નહોતો. પછી મારા મિસ્ટરને મને ગમે ત્યારે સત્સંગમાં આવે મૂકી જાય, દાદાના દર્શન કરે ફોટાએ પાછા જતા રહે, પણ કોઈ દિવસ સત્સંગમાં આવતા નહોતા. એમ કરતા કરતા 22 વર્ષ થઈ ગયા, ઘર્ષણ તો થયા જ કરે અંદર, 22 વર્ષ થઈ ગયા પણ છતાંય એ દાદાને માને જ નહીં. હું ભાવ ગણું એટલા બધા કે એને દાદાના જ્ઞાનને પામે જેથી મારું પણ જીવન સરસ થાય એમ. પણ સંજોગ એવા આવ્યા કે આણંદની અંદર ચિત્રાંગના ફ્લેટમાં સત્સંગ ચાલુ થયો, એમાં આપતો પુત્ર અશોકભાઈ અને કાંતિભાઈનો ભેટો થયો અને ત્યાંથી જ તેમનામાં ખૂબ પરિવર્તન આવી ગયું અને તે દાદામય થઈ ગયા. અત્યારે પણ મારા કરતા પણ વધારે જ્ઞાનમાં
આગળ છે એટલી સમજણ છે કે જ્યારે મને ક્યારે પણ એમનામાં મને તકલીફ પડી નથી અને હજી પણ એ પોતે વિધિ કરશે અને દાદાનું મારા કરતા પણ આગળ હું કઈ બી પ્રોબ્લેમ આવે તરત જ મને જ્ઞાનથી સમજાવે કે ના ચલ બહુ વ્યવસ્થિત છે તું ચિંતા કરીશ નહીં આમ ઘણી વખત મને આમ એવું થાય કે દાદાની અસીમ કૃપાથી મારું જે મારું જીવન આમ શું કહેવાય આમ સંઘર્ષ વાળું હતું એ ખરેખર મને જ્યારે મારા મિસ્ટરને દાદા ભગવાનની લગ્ન લાગી ત્યાર પછી માં ઘણો ફેરફાર થયો ત્યાર પછી એક બીજો એક પ્રસંગ પણ બન્યો કે મારા પપ્પાને બાયપાસ સર્જરી હતી બાયપાસ સર્જરીની અંદર રાજસ્થાન હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ભરતભાઈ અને મિનેશભાઈ અમારી સાથે જ હતા અને તે વખતે અમારી પાસે પૈસા પણ નહોતા પણ એવા સંજોગોની અંદર ભરતભાઈ અને મિનેશભાઈ દિગંતભાઈ આ બધાએ અમને એટલી બધી હેલ્પ કરી અને એટલું બધું જ્ઞાનથી અમને સમજાયા મક્કમ કરી દીધા પણ તે વખતે કૌમુદીબેન ભરતભાઈના બેન જે કૌમુદીબેન એક્સપાયર થઈ ગયા હતા છતાં પણ એ આપતા પુત્રો થઈને અમને જરાય પણ ગંધ નથી આવવા દીધી અને બસ એમને અમને એટલા પ્રેમથી અને એટલી જ્ઞાનથી ફિટ કરી દીધા કે જે પપ્પાનું બાયપાસ સર્જરી હતી એમાં સેજ પણ અમને આમ તકલીફ નથી પડી અને અમે વી દાદાની ભક્તિ કરી કે બસ પપ્પાને સારા થઈ જાય બસ એ જ ભાવનાથી અમને એવો સરસ અનુભવ થઈ ગયો કે આટલું બધું આપતા પુત્ર પોતાની બેન એક્સપાયર થઈ ગઈ હોવા છતાં પણ અમને પણ કેટલો બધો સપોર્ટ કર્યો છે એટલે એમનો પણ ખરેખર આપતા પુત્રનો પણ બહુ જ આભાર કહેવાય અને એમને પણ નિમિત્ત બન્યા છે ત્યારબાદ હું સ્કૂલમાં ટીચર છું હું છોકરાઓને ભણાવું છું છ વર્ષના પાંચ થી છ વર્ષની ઉંમરના જ બાળકો છે મારી શાળાની અંદર આજુબાજુ બહુ એટલો ડેવલપ થયેલા નથી એમના મા બાપ કે બેકવર્ડ એરિયા છે એની અંદરથી જે છોકરાઓ મારી સાથે ભણવા માટે આવે છે એમને દરરોજ છે જ્યારે હું આવે એટલે તરત હું ત્રિમંત્ર બોલાવું હવે છોકરાઓ નાના છે એટલે એમને છ વર્ષના અને લખતા તો આવડે જ નહીં એટલે હું એમને ત્રિમંત્ર સવારે બોલાવું કે ચલો ત્રિમંત્ર બોલો અને એ લોકોને એમની કાલી કાલી ભાષામાં ત્રિમંત્ર બોલે અને પછી એમને હું થોડી સમજણ આપું કે મમ્મી પપ્પાને દરરોજે પગે લાગવું જૂઠું બોલવું નહીં કોઈને દુઃખ પહોંચાડવું નહીં આવી બધી વાતો કરું એમની સાથે પણ એક દિવસ એવો પ્રશ્ન થયો કે મેં એમને કીધું કે દરરોજ મમ્મી પપ્પાને પગે લાગીને આવો છો બેટા તો એમને કીધું કે હા મેડમ અમુક છોકરાઓ લાગે ના લાગે ફરી પાછા મને કહેવા આવે કે મેડમ હું ભૂલી ગયો હતો તો શું કે કશો વાંધો નહીં ફરી લાગીને આવજે હું એવું કહું એને એમાંથી એક છોકરો એવો ઊભો થયો અને મને કીધું મેડમ હું મારે પપ્પાને પગે નહીં લાગુ મેં કીધું કેમ બેટા તો કે છે કે ના એ ભગવાન નથી એ ભગવાન નથી હું પગે નહીં લાગુ મેં કીધું કેમ તો કે છે એ મારી મમ્મીને દારૂ પીને આવે છે અને મારે છે એટલે હું એમને ભગવાન ના કહું એટલે પછી મેં ધીમે રહીને છોકરાઓને સમજાવ્યા કે જો તમે દરરોજ મંદિરમાં પગે લાગવા જાઓ છો ભગવાન છે મંદિરમાં ભગવાન છે એ પ્રતિષ્ઠિત છે એમનામાં આપણે ભગવાન જોઈએ છીએ પણ સાચા ભગવાન આપણા મમ્મી પપ્પા જ છે અને આપણા મમ્મી પપ્પાને દરરોજ પગે લાગવાનું જૂઠું બોલવાનું નહીં પણ પછી એ છોકરાને મેં ધીમે રીને સમજાયો અને કીધું કે જો બેટા આજે ત્રિમંત્ર બોલું છું ને દરરોજ તું ત્રિમંત્ર બોલજે એટલે બધું સરસ થઈ જશે ખરેખર એ છોકરાએ પછીથી શરૂઆત કરી અને જ્યારે બીજા પાંચ વર્ષ પછી પાછો મને મળ્યો ત્યારે મને કીધું કે મેડમ તમે જે મને ત્રિમંત્ર બોલાવતા હતા એનાથી જ મારા પપ્પાએ દારૂ છોડી દીધો છે અને હવે અમે એટલા શાંતિથી રહીએ છીએ કે અમને કોઈ જ તકલીફ પડતી નથી એટલે મને એટલો બધો ગર્વ છે કે મને કે આ દાદા ભગવાન તમે જે કહો છો ત્યાં તો શરૂઆતમાં નાનો હતો એને નથી સમજાય પણ જ્યારે મને પાંચ વર્ષ પછી ભેગો થયો ત્યારે મેં એને બધું સમજાવ્યું કે બેટા તું મને ખરેખર ગર્વ થાય છે કે આજે તારું ફેમિલી એક હવામાંથી જે દારૂ પીતા હતા એમાં જે સુધારો થયો એ ખરેખર ત્રિમંત્રની અંદર એટલી બધી તાકાત છે કે ત્યારે મને એનું આમ ખરેખર આમ એવું થયું ગયું કે દરેક વ્યક્તિએ જો ત્રિમંત્ર દરરોજ બોલતા હોય તો ક્યારે પણ એ મુશ્કેલી પડે નહીં
એટલે એ મોટો મને ખરેખર ત્રિમંત્રનો ઘણો અનુભવ થયો. અને બીજો એક અનુભવ ત્યારે પણ થયેલો કે જયારે મારા મમ્મીને પેરાલિસિસ થઈ ગયો હતો, ચાલી શકતા નતા. ડોક્ટર બુચ એવું કે કોઈ સંજોગોમાં મમ્મી નહીં ચાલે, ત્યારે અમારો આત્મવિશ્વાસ એવો હતો કે ના, ખરેખર મમ્મીને સારું જ થશે. ત્યારે શશાંક આવ્યો આફ્રિકાથી અને ત્યાં કેલનપુરમાં એને કીર્તન ભક્તિ રાખી હતી. એ કીર્તન ભક્તિ વખતે મમ્મીને આમ એવું થઈ ગયું કે પગ જ ઊંચો ના થાય, પકડીને અમે મંદિર સુધી લઈ ગયેલા. અને દાદાને એવી પ્રાર્થના કરી કે હે દાદા, મારા મમ્મી પપ્પા કાયમ માટે કીર્તન ભક્તિમાં જતા આટલી પ્રાર્થના કરતા હતા, અને બસ એ જો એ ચાલતી થઈ જાય તો બસ ભગવાન દાદા તમે એના પર એવી કૃપા વર્ષાવો એવી જે પ્રાર્થના કરી. અને પ્રાર્થના કરીને હું બહાર નીકળી ત્યારે આરેમાં જે રમેશ કાકા ઠક્કર છે, એ ઠક્કર કાકા મને મળ્યા અને પછી મને કીધું કે તું ખરેખર તારું હૃદય ચોખ્ખું છે, તને મા બાપ માટે આટલી બધી લાગણી છે. હું એક વસ્તુ તને દવા બતાવું છું. મેં કીધું શું કાકા? તું કે છે કે હવે એવું કરજે કે આ બધી દવાઓ બંધ કરી હોય તો બંધ કર, ચાલુ રાખી તો ચાલુ રાખજે, પણ ત્રિમંત્રની માળા શરૂ કરજે. તો ત્રિમંત્રની માળાથી જો સરસ ના થાય તો મને તું કેજે. કે છે પછી મેં કીધું કશું વાંધો નહીં, આપણે હું પણ આ પ્રયોગ કરી જોઈએ. એટલે મેં મમ્મી અને પપ્પાને કીધું કે તમે દરરોજ ત્રિમંત્રની માળા કરો, આખો દિવસ આખી રાત ત્રિમંત્ર ચાલુ રાખેલા એ લોકો માળા. મમ્મી કે મારે 100 વખત થયા, 200 વખત થયા, કન્ટિન્યુઅસ આખો દિવસ રાત માળા જ કર્યા કરે. ગયા ઊંઘમાં પણ માળા ફેરવતી હોય અને ત્રિમંત્ર બોલતી હોય કે ક્યારે હું સાજી થઈ જઉં. અને દાદાને એટલી પ્રાર્થના કરે અને ખરેખર ત્રિમંત્ર થી જ મારી મમ્મી એટલી સરસ થઈ ગઈ કે પોતાની ક્રિયા એટલીસે કરી શકતી હતી. આ મોટામાં મોટો મને ત્રિમંત્ર નો અને એટલો બધો અનુભવ થઈ ગયો છે ને કે અત્યારે પણ મને ગમે ત્યારે મુશ્કેલી હોય ત્યારે હું ત્રિમંત્ર બોલું, અસીમ જે કારો બોલું, તો તરત જ એ સારા સંજોગો હોય કે ખરાબ સંજોગોમાં હોય પણ મને એટલી બધી તાકાત મળે છે, એટલી તાકાત મળે છે કે જેનો આપણને શું કહેવાય એનું પ્રદર્શિત નથી કરી શકતી. ત્યાર પછી હું કેનેડા ગઈ. કેનેડાની અંદર લગભગ 28 માર્ચે આવવાની હતી અને લોકડાઉન થઈ ગયું. તે સમયે ફ્લાઇટો બધી બંધ થઈ ગઈ અને મારું આવવાનું હું ત્યાં ફસાઈ ગઈ. એટલામાં જ ત્યાં પણ ભરતભાઈ અને મિનેશભાઈ લંડન ની અંદર ફસાઈ ગયેલા હતા. એ લોકોએ પછી જે સત્સંગ ચાલુ કર્યો અને એ સત્સંગની અંદર હું અંદર જોઈન થઈ. સત્સંગથી મને એટલો બધો લાભ થયો કે લોકડાઉન ની અંદર જે મારું લોક થઈ ગયેલું હતું એ મારું લોક ખુલી ગયું. કે આ જ લોકડાઉન ની અંદર જે મને ભરતભાઈ મિનેશભાઈ નો જે સત્સંગ કન્ટિન્યુઅસ મને મળ્યો એનાથી મારામાં એટલું બધું ચેન્જીસ આવી ગયું છે કે હવે મને કોઈ પણ વ્યક્તિના દોષ દેખાતા નથી, મને કોઈ પણ વ્યક્તિ માટે અભાવ તિરસ્કાર થતો નથી, અને મારા જે થઈ ગયેલી ભૂલો છે એનું હું પ્રતિક્રમણ કરું છું. એટલું બધું કે મને દાદા હવે મને મારે આગળ જ જવું છે, હવે મારે મોક્ષ માર્ગમાં જ જવું છે, બસ મારે હવે આમાં ભટકવું નથી, બસ એવી મારા પર કૃપા વર્ષાવો. અને ખરેખર એ અદભુત સત્સંગ અને મને સારા સંજોગો ભેગા થાય, ખોટા સંજોગો ભેગા થાય એમાં હું એવું એને ઉપકારી જ સમજું છું કે એ મારો ઉપકારી છે. બસ એટલું બધું મને દાદા માટે અહોભાવ છે કે બસ આખો દિવસ અને આમ રાત્રે સૂતી હોઉં તો પણ મને કન્ટિન્યુઅસ મને દાદાની કીર્તન ભક્તિ, હું સવારે 3 થી 4 વાગે ઉઠી જઉં તો પણ વિધિ કરું છું. આખા દિવસ દરમિયાન મારી 2 વખત વિધિ થાય, 100 વખત નમસ્કાર કરું છું સિમંદર સ્વામીના કે હવે મને મોક્ષે જ જવું છે, મારે હવે અહીંથી છૂટવું છે, હવે મને એવી કૃપા વર્ષાવો. બસ એ જ મારી પ્રાર્થના છે. પછી હવે મારાથી કઈ પણ હવે વિનય થયો હોય, બોલવામાં ભૂલચૂક થઈ હોય તો મને ક્ષમા કરશો, અને બોલવામાં થોડું આઘું પાછું થઈ ગયું છે. તમને એક વસ્તુ કહું, ચાણક્ય સાહેબે કીધેલું કે શિક્ષક ને કમજોર ના ગણશો, શિક્ષક ને અંડર એસ્ટિમેટ ના કરશો. એ ખરેખર તમે તમારું વાત કહીને પુરવાર કર્યું.
બહુ સરસ. એક જ વસ્તુ છે, પેલા આપણે અજયભાઈ ને પદ ગાવાની ઈચ્છા છે તો આપણે ફિનિશ કરીએ. અજયભાઈ દીપક બે એક મિનિટ, બે લીધી હું જરા આખા દેશ માટે આખા વિશ્વ માટે મારે બે લીધી ગાવી છે તો ગાઈ શકું? ચોક્કસ, બોલો બોલો. હે વિશ્વ મે સુખ ઓર શાંતિ હો, એસી કરુણા કર દેના, દિલ ભીતર કે સબ તિમી રહરો, તારણ તારણ પરમાત્મા, હે વિશ્વ મે સુખ ઓર શાંતિ હો. જય સચ્ચિદાનંદ. દરેક આપ્ત પુત્રો અને દરેક મહાત્માઓ મારા પર એવી કૃપા વર્ષાવો કે હવે મારે આજે પોટલું બાંધીને આવી છું ને એ પોટલું છોડીને જ જવું છે અને મોક્ષે જ જવું છે, બસ બીજું કઈ મારે જોઈતું નથી, એવી મારા પર કૃપા આશીષ વર્ષાવજો. અને હું હંમેશા દાદાને ગમે ત્યારે બહાર નીકળું તો પણ હું દેવદેવીને એવી જ પ્રાર્થના કરું કે હે દાદા ભગવાન, અમારું સર્વ પ્રકારે સર્વ ક્ષેત્રે સર્વ સમયે અભૂતપૂર્વક રક્ષણ કરજો અને અમારી સાથે સાથે જ રહેજો, જગત કલ્યાણનું નિમિત્ત બનાવજો. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. પછી તમારી વાત કરીએ. અજયભાઈ કયું પદ લેવાના છો તમે? ચળકતા કાચ વાળું. ઓકે સારું, તમે શરૂ કરો એટલે હું મૂકું છું. ના, જય સચ્ચિદાનંદ. આવો છો અવાજ? હા યસ, બોલો શરૂ કરો. ચળકતા કાચને વીણ્યા નહીરા કોયલે ડૂબતા, હીરા પર દૂડ ચોંટેલી પ્રતિષ્ઠિત આત્મની મૂઢતા, જો આત્મા નિજ સ્વરૂપ ભૂલ્યો અનાત્મા કોલ સાપુકતા, મનોવચ કાયમાં ડૂબ્યા પરાર્થે જીવતા ઉંગતા, જુઓ માયાવિયા કરસણ ફકત દૈક સુખોની હોડ, સહજ મળ્યું તેના માણે ને ચિંતા ભાવી દુઃખની હોડ, અહમ સંભૂતિ પર્યાયો મમત સંગ ભાવની ચિંતા, જો જલ તો જીવ અજ્ઞાને ને ખડકે ભઈ જીવંત ચિંતા, ગજબનું યંત્ર છે કાયા અસરકારક છે ભાવકરણ, અહમ સં મન મમત ને ખેત મૂઢાકૃત નામ રૂપ ખાપણ, ભયંકર મનની ભૂતાવળ વિકલ્પો સંગ ચિત્તરંજનો, ચિલા ચાલુ જૂનો વેપાર સયારો દંદો સમસરણો, અહો ચિત ચોપડા ખાતે જમાવો ધારી માં ગરબડ, મળે નહીં મેળ સરવૈયા બોલ્યો તક રારિયુધગઢ, ફકત પોતાના મન સાથે અસહમત આ
तो बीजा साथ क्या मन में दे ठूठवो जंगले दे पोक बीजानी वात माथू जमार्यो त्याज डंडायो जुओ आत्माए गाल्यो हाथ तो पर सताम सपड़ायो अनादि थी बदलता गर छे आत्मा पर रूपावरण फकत अज्ञान ने बुरखे हीरा पर दो देह तनो शरीर ना सर्व अंग उपांग वचन पंच भूत इंद्रिय मन छे मारी कल्पी उत्पत्ति परंतु हूँ शरीर ने भूल फकत आत्मा निहाजरी थी क्रियार्थ परमाणु सक्रिय सीमित स्वासो ने भरऊंगे करे जो कार्य पूर गलिया स्वरूप ना बान थी बेबान फकत आराध देह धर्म स्वरूप ना ज्ञानी आ केवल जो वरते उपकारो मरम जे आदि पूर्वे नो दुख अने अंते यचे नहीं दुख कहे भगवान मोक्ष स्वरूप छे कायम निज स्वभावी सुख चढ़कता काच ने वीण्या नहीं रा कोयले डूबता कहे भगवान मोक्ष स्वरूप जे कायम निज स्वभावी सुख जे कायम निज स्वभावी सुख जे कायम निज स्वभावी सुख जय सच्चिदानंद। तो सरस जय सच्चिदानंद पप्पू बाबा जय अजय भाई हवे तमारा बेन नु तो बहु सरस पहली बात तो ये छे के तमे शिक्षक छो अने शिक्षक नी जवाबदारी बहु सारी रीते निभावी रह्या छो एना माटे कशु केवाय एवुं नथी पण बहु सरस अने दादा नु विज्ञान नाना बाळको ने पहोंचे अने आ त्रिमंत्र तमे तमारा जीवन मां एटलो बधो सरस रीते उपयोग કર્યો છે અને પપ્પા મમ્મીના સંસ્કાર બધા સત્સંગ અને આપતો પુત્રોની મદદથી બધું સરસ ભાઈ એટલે તમારા એમનું નામ શું છે અનિલભાઈ કે શું પ્રજ્ઞાબેન રાજેશભાઈ માટે એ હતું પણ એ તમારું કામ સરસ થઈ ગયું અને વાત સાચી છે દાદા પણ હંમેશા એ કરતા જ હતા કે ઘરમાં એક જણાને જ્ઞાન મળ્યું હોય તો ગમે તેમ કરીને બીજાને પણ આમ તેમ કરીને બોલાવી મને ખબર છે કે મારા ઘરની વાત કરું તો મમ્મી બધું પેલું ક્રમનું કરે ને એટલે પૂજા ને બધું કરતા હતા તો પપ્પાને ગઈને થોડો સમય થયો હતો એટલે મેં જયારે જ્ઞાન લીધું ત્યારે મમ્મીને કીધું એટલે દાદા કેવડાયું હતું કે મમ્મીને કહો કે જ્ઞાન લઈ લે એટલે પછી મેં કીધું મમ્મીને ઘરે જઈને તો મને કે મને કોઈ જ્ઞાનની જરૂરત નથી એમ કરીને મને કીધું એટલે હું જરા ભડક્યો પછી એટલે મેં તો બીજે દિવસે જઈને દાદાને કીધું કે દાદા મમ્મી તો આવું કહે છે તો દાદાએ પછી એમ કીધું
મમ્મી ને કહેજે કે દાદા એ ખાસ કીધું છે. એટલે પછી મેં બીજે દિવસે જઈને મમ્મી ને કીધું કે દાદા એ ખાસ કીધું છે તમને જ્ઞાન લેવા માટે, શનિવારે આવવા કીધું છે. પછી એ ના નહીં પાડી એમની. એટલે મૂળ વાત તો શું છે કે ઘરમાં ખાસ કરીને પતિ પત્ની હોય અને એ લોકો જો બંને જ્ઞાન લઈ લે તો પછી એમાં બહુ સારું રહે. અને એ દાદાએ બહુ સરસ રીતે કુદરતી રીતે ગોઠવાઈ ગયું તમારું ત્યાં ચિત્રાંગનામાં સત્સંગ પ્રાપ્ત કર્યું. તે પપ્પાનું બાયપાસ ઓપરેશનમાં જે બધી આપતો પુત્ર શ્રીએ મહેનત કરી, આ બધી વસ્તુ આપણને શું બતાડે છે કે દાદા કઈ રીતે બધાના વ્યવહાર સાચવી લેતા હતા. અને એ આપતો પુત્રો ને મહાત્માઓ જે બધું શીખ્યા છે ને એને બહુ લક્ષમાં રાખવા જેવું છે. ખાલી આપણો ભાવ જ કામ કરે છે. જે દાદાએ કીધું હતું ને કે પેલા બહુ પોઝિટિવલી કીધું હતું કે મિયાભાઈ બહાર જઈને મગજમારી કરી આવે પણ ઘરે ના કરે. અને આપણો સત્સંગ અને આ સત્સંગનો પરિવાર એમાં આપણે આ વિશેષ કાળજી રાખવાની છે. અને બહુ સરસ આ લોકો બધા નજીક રહેલા તો દાદા પાસે શીખી શીખીને બહુ સરસ મદદરૂપ થયા. હવે તમારા ટીચરનો ભાગ તો તમે બહુ સારી રીતે નભાવ્યો છે. છોકરાઓને ત્રિમંત્ર અને પેલા છોકરાની જે વાત કરી કે ત્રિમંત્ર શું કામ કરે એ આપણા મગજમાં આવે એવું નથી. આપણે તો દાદાએ કીધું કે એમ સંસાર વિઘ્ન નિવારક આ મંત્ર આપેલો છે તે આપણને સંસારમાં એ આપણા વિઘ્નો ટાળે અને મોક્ષને લાયક બનાવે. એ બિલકુલ પુરવાર થયું. હા બોલો દીપકભાઈ. હું મારી સર્વિસ 17 વર્ષની થઈ. 17 વર્ષની અંદર હું સવારે દર વર્ષે 90-90 સ્ટુડન્ટ મારા વર્ગમાં હોય. ત્યાર પછી 70-70 સ્ટુડન્ટ મારી પાસે. એ બધા જ 5-6 વર્ષના જ બાળકો. અને શરૂઆતથી જ હું ત્રિમંત્ર એમને બોલાવું. પહેલા એક એક લીટી શરૂ કરું એમ ધીમે ધીમે બોલાવું એમ કરતા કરતા આખું વર્ષ દરમિયાન છોકરાઓ કડકડાટ ત્રિમંત્ર બોલતા થઈ જાય. એની હું સમજણ આપું. અને મેઇન વસ્તુ તો એમને કે પહેલા મમ્મી પપ્પાને પગે લાગવું. બસ એ પહેલા હું શીખવાડું. એટલે એમના પેરેન્ટ જયારે મને મળવા માટે આવે ને ત્યારે મને એવું કે બેન અમારા છોકરા તો કે છે ગાંડતા જ નથી, ઘરમાં રહેતો નથી, મને મારે છે, ગાળો બોલે છે. એની જગ્યાએ આટલું બધું ચેન્જીસ આવી ગયું કે અમને પગે લાગે છે. મુસલમાન હોય કે ગમે તે જ્ઞાતિનો હોય પણ એ પગે લાગીને છોકરાઓ આવે. એ મેઇન વસ્તુ જે મેં આટલા 17 વર્ષની અંદર આટલા સ્ટુડન્ટ જાય છે. અને ઘણી વખત મારું નામ પણ એ લોકોએ પાડી દીધું છે કે પેલા નવકાર મંત્ર બોલાવે છે ને એ મેઇન. નવકાર મંત્ર બોલાવે ને એ જ મેડમ કે છે. એ ખોટું બોલે, આડાવડી પણ બોલી જાય પણ છતાં એમ થાય કે ચલો પછી હું દાદાને પ્રાર્થના કરું કે દાદા એવી એમને શક્તિ આપો કે જેથી આ ત્રિમંત્ર સરસ રીતે બોલે અને એમના જીવનમાં પણ ઉપયોગી આવે. એમ ના વાત સાચી છે. ને તમે બહુ સારું કામ કર્યું ને કરતા રહો છો ને કરતા રહેજો. મેઇન વસ્તુ શું છે કે આ ત્રિમંત્રમાં દાદાએ કીધું કે આ કાળમાં જે બધી મુશ્કેલીઓ છે ને એની બધી દવા અમે ગુપ્ત રીતે નાખી દીધી છે. એટલે લોકોના ભેદભાવ ટળે, વિઘ્નો ટળે અને મુક્તિના માર્ગે આગળ વધે. પછી એ કોઈ પણ ધર્મના હોય. એ વાત તમારી બિલકુલ સાચી છે. મમ્મીના પેરાલિસિસમાં પણ એ વખતે આ એ લોકોએ આખો યજ્ઞ જ માંડી દીધો હતો ત્રિમંત્રનો. તો બોલો એમાંથી કેટલા સરસ નીકળી ગયા. મૂળ વસ્તુ વાત કેવી છે કે એ દાદાના આ મંત્રમાં જે આ કાળમાં જે મુશ્કેલી છે ને એની દવા બહુ સારી રીતે આપી છે. દાદા કહે કે આ મારો મંત્ર નથી, ઋષભદેવ ભગવાનના વખતથી આ મંત્ર તો ઋષભદેવ ભગવાન ધર્મના મુખ, બધા ધર્મના લોકો એમનો સ્વીકાર રાખેલો છે. એટલે એને બહુ નિષ્પક્ષ રીતે લઈને એની ઉપયોગિતા જોઈને એનો લાભ લેવાનો છે. અને તમે બહુ સારું કર્યું કારણ કે સ્કૂલના લેવલમાં આ શીખવાડ્યું ને બહુ મોટી વાત કહેવાય. બીજું મા બાપને પગે લગાવવા કીધું એ પણ બહુ મોટી વાત છે. કારણ કે દાદા કીધું કે આ કાળમાં જો દુઃખ હોય ને લોકોને તો મા બાપ સચવાયા નથી ને એના દુઃખ છે. અને એમ કીધું કે જે મા બાપને સાચવી લે છે ને તેને ક્યારે પૈસા ઓછા વધતા હશે પણ એની અંદરની શાંતિ જશે નહીં. એટલે આપણે આ તમે જે સમજણથી એ લોકોને શીખવાડ્યું એ બહુ સારી વસ્તુ છે. એટલે એના વ્યવહારનું તો સુખ આવશે જ પણ આ બધી સમજણથી એને આગળનો કનેક્શન મળી જશે. બહુ સરસ. અને છેલ્લા લોકડાઉનમાં તમને બધો બહુ સરસ લાભ મળ્યો.
સત્સંગનો ને સમજણ ને એમાં બધી જે તમને બધી ખબર પડી ગઈ કે તે બહુ એટલે ફોડ પડ્યો બધા જ મહાત્માઓને આજે બહુ લાભ થયો છે. એમાં તમે જે તમારી ભાવના કીધી છે ને જે કે કોઈ દોષિત દેખાતા નથી, પ્રતિક્રમણ કર્યા કરો છો, અભાવ તિરસ્કાર બંધ થયા છે, અવળા સંજોગો તમને ઉપકારી લાગે છે, સવારે વહેલા ઉઠી જાઓ છો, બે ટાઈમ મિનિમમ વિધિ થાય છે, હવે છેલ્લી જ ઈચ્છા છે કે મોક્ષે જવું છે અને જગત કલ્યાણ હો. જય હો દાદા ભગવાન. ખૂબ ખૂબ આભાર કૃષ્ણાબેન. બોલો. બે મિનિટ એક નાનો પ્રસંગ કહો, બે જ મિનિટ લઈશ. બોલો. એક વખત એવું થયું મને સ્કૂલની અંદર કે મારા પ્રિન્સિપાલે મને એવું કીધું કે બેન આજે હું તમને એક ધોરણ આપી દઉં છું, કે છે એવું ધોરણ આપું છું કે તદ્દન બધા જ કાચા બાળકો તો તમે ભણાવશો કે છે. અને એમાં એક છોકરો એવો હતો જે અપંગ હતો કે એને સંડાસ બાથરૂમની બિલકુલ તકલીફ એવી એવી કે એને ખબર જ નથી પડતી, નીચેનો ભાગ ટોટલી બેક હતો. તો એને સાહેબ એને એડમિશન નહોતા આપતા. મેં કીધું કે સાહેબ તમે એડમિશન આપો મને, કે બેન એને સંડાસ બાથરૂમની તકલીફ છે અને તમે કેવી રીતે ભણાવશો. મેં કીધું સાહેબ હું ભણાવીશ, મેં કીધું ભલે મને દુર્ગંધ આવશે અને મને ચિંતા નથી પણ હું એ છોકરાને ભણાવીશ, તમે મને આપો. મને આખો વર્ગ કાચો આપ્યો અને એ બાળક હેન્ડીકેપ છોકરો હતો. એ છોકરાને મેં જ્યારે મારી સાથે ભણાવ્યો મેં એની મમ્મીને એવું કીધું કે તું તમે મારા વર્ગમાં બેસજો, હું ભણાવીશ, તમે એને એવું ખબર પડે તમને પોતાને ખબર હોય કે મારે લઈ જવો છે, ડાયપર ચેન્જ કરાવતો કરાવજો. પણ એ છોકરાને સાહેબ મેં મારી સાથે પહેલા ધોરણમાં હતો અને મેં એ છોકરાને જે ભણાવ્યો એને અને એની સાથે બીજા એવા કાચા બાળકો જે મને આપેલા સાહેબ, ત્યારે મને રડવું આવી જાય કે હું કેવી રીતે ભણાવીશ આ છોકરાઓને કે જેને એને પેન્સિલ પકડી નથી, હું કેવી રીતે ભણાવીશ. હું એટલી બધું રડું સ્કૂલમાં અને ઘરે જો તો ઘરે પણ મને રડવું આવે કે હું કેવી રીતે ભણાવીશ. દાદા મને એવી શક્તિ આપો, એવી મને ટેકનિક આપો કે જેથી હું બધા જ બાળકોને શાંતિથી ભણાવી શકું. અને પછી મને મેં ખરેખર સાહેબને એવું કીધું કે સાહેબ હું રૂમ બંધ કરી દઈશ અને મારા છોકરાને ભણાવીશ. ટોટલી મેં કીધું એમ, હું તમને રિઝલ્ટ બતાવીશ. બસ એ છોકરાઓને દાદા ભગવાનનો ફોટો મૂક્યો સિમંદર સ્વામીનો અને અસીમ જે જયકારો બોલાયા અને દરરોજ બધાનામાં હું શુદ્ધાત્માં જ જોઉં અને એને દાદાને પ્રાર્થના કરું દાદા જલ્દી આ છોકરાઓને આવડી જાય, બધું સરસ આવડી જાય એમ. એમ કરતા કરતા એ છોકરાઓ સરસ 6 મહિનાની અંદર એટલા કમ્પ્લીટ થઈ ગયા ને તો મારું 100% રિઝલ્ટ આવ્યું. ત્યારે પ્રિન્સિપાલ એટલા ખુશ થઈ ગયા કે બેન ખરેખર તમે જે ના કરી શકે એ જ કામ તમે કરી શક્યા છો કે છે. અને જે પેલો બાળક અપંગ હતો એ અપંગ બાળક અત્યારે એ છોકરો 12મા ધોરણમાં છે સાહેબ, 12મા ધોરણમાં છે. તો એના દાદા દાદી જ્યારે મને મળે તો મને પગે લાગે. મેં કહું મને પગે ના લાગશો, મને કે તમે જ બેન મારા છોકરાને એડમિશન અપાયું છે અને તમે મારા છોકરાને જે આંગળી ચીધીને ભણાયો કે છે એનો ઉપકાર તમારો ક્યારે પણ નહીં ભૂલું કે છે એમ. કે તો મેં કીધું કે હું નથી કરતી, મેં કીધું કે મારા ભગવાન કરે છે, હું એના અંદર બેઠેલા ભગવાનને જ માફી માંગી અને મેં આજે જેને શિક્ષણ આપ્યું છે અને એ જ મારા માટે બહુ છે. બસ મને એટલો આનંદ થાય કે દાદા મારા પર એટલી બધી કૃપા વર્ષાવે છે ને કે હું જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિ આવા હોય એના માટે હું પ્રાર્થના કરું, હૃદયથી પ્રાર્થના કરું છું તો ચોક્કસપણે એ ખરેખર એ સફળ થાય છે સાહેબ. જય સચ્ચિદાનંદ. શિક્ષક તરીકે તો તમે તમારી બહુ જવાબદારી સારી રીતે નભાવી રહ્યા છો, એના માટે કોઈ શબ્દ નથી. પણ જે દાદા પાસે માંગીને સમજીને આ બધી શું કહેવાય ચેલેન્જને સ્વીકાર રાખીને તમે જે કર્યું અને ફરીથી શિક્ષકપણું તમે દીપાવ્યું છે, ખરેખર શોભાવ્યું છે, બહુ સરસ. અને આમ તો કહેવાય કે મધર તરીકે મધરને આ સુખ ક્યારે હોતી નથી, છોકરાઓને આ જે કરવાનું હોય છે ને, પણ એ તમે આવી રીતે પણ જે છોકરાઓ જોડે રાખ્યું ને એ બહુ એને શું પ્રશંસાને કહેવાય એવું નથી, પણ બહુ સરસ બહુ સરસ. અમુક વખત દીપકભાઈ એવું પણ થાય, એવા છોકરાઓ આવે કે જે મને બચકા ભરી જાય, મારી સાડી ફાડી નાખે, મને ગમે તેવું વાંદરો એવું વાંદરા જેવી છું એવાય શબ્દ બોલી જાય, છતાં પણ મને એમ થાય કે મારું બાળક છે ને. હું એવું સમજુ કે મારા 70 બાળકો અને બીજા 2-72 મારા હું એક એમની માં છું. બસ મને એક જ શબ્દ લાગે કે હું એમની મધર છું અને એ ટીચર છું. બસ એ મને દાદા મારા પર એટલી બધી કૃપા વર્ષાવે છે ને કે હું ખરેખર બસ એ રીતે જ હું મારું આ કાર્ય સફળ થાય છે મારું.
વાત સાચી છે. જેમ દાદાએ કીધું છે કે હું તો કામ કરવા તૈયાર છું તમારી અંદર બેઠા બેઠા, પણ તમે તમારા પણ છોડી દેજો તો હું બહુ સારી રીતે કામ કરીશ, અને જે સામાન્ય રીતે અડચણો આવતી હોય ને તેને પણ આપણે બહુ સારી રીતે પાર કરી શકીએ. ખૂબ ખૂબ આભાર પ્રજ્ઞાબેન, જય સચ્ચિદાનંદ કરતા રહેજો. અને તમે બહુ સરસ આવીને અનુભવ કીધો, દાદા ભગવાનને જગાડી દીધા, આપણી અંદર એટલીસ્ટ એક દિશા મળી આ ત્રિમંત્ર માટે, એને કેટલો ઉપયોગી થઈ રહી છે. જય સચ્ચિદાનંદ અજયભાઈ, જય સચ્ચિદાનંદ ડોક્ટર સાહેબ, તમે તો બહુ પરિચયમાં છો, તમે કેજો જરા. ના, એટલે આ કુટુંબ ને ઘણા વખત થી પરિચયમાં ખરો, દીપક આનંદજી કહ્યું ને વડોદરામાં આપતો પુત્ર સાથે, એટલે જે સંજોગોમાં અંદરની દાદાની નિષ્ઠા અને ભક્તિ, હૃદયની સરળતા અને સત્યતા, જે બધું ગણો, એટલે દાદા ભગવાનનું વારે વારે યાદ આવે કે સર્વ મહાત્માઓના સર્વોત્કૃષ્ટ સદગુણો મારામાં ઉત્કૃષ્ટ સ્ફુરાયમાન થાઓ. સાચી વાત. દાદા કહેતા કે મારા મહાત્માને બહારથી ના જોશો, અંદરથી ઓળખજો. એટલે જે આ અંદરથી ઓળખવાનું મળે છે એટલે ખબર પડે કે દાદા શું કામ કરે છે. યસ યસ યસ. માઓ અંદરથી શું હીરા જેવા છે એમ જે છે ને. સાચી વાત. અને ખરેખર એટલે બહુ સુંદર રીતે આગળ આવ્યા છે, પુરુષાર્થી બધી રીતે. નમસ્કાર કરીએ આપણે દરેક મહાત્મા. બિલકુલ સાચે, નમસ્કારને પાત્ર છે મહાત્મા. મહાત્માઓને નમસ્કાર કરીએ. અને છેલ્લી જ વાત, કવિરાજે કીધું ને કે ભાઈ આપણે બધાએ દુબારા ક્યારે દાદ મળે, કે છે ને કે સૌને મળજો આપતો સ્વજન, આપણી બધાની ભાવના એ છે. સૌને મળજો આપતો સ્વજન, સૌને મળજો આપતો સ્વજન. દાદા કીધું છે ને અડધું જગતનું કલ્યાણ અમારા થકી થશે ને બાકીનું અમારા મહાત્માઓ થકી. બહુ સરસ. પ્રજ્ઞાબેન ખૂબ ખૂબ આભાર. જય સચિદાનંદ અજયભાઈ, જય સચિદાનંદ ગનીભાઈ, જય સચિદાનંદ. પ્રજ્ઞાબેન બહુ સરસ તમારો એક્સપિરિયન્સ, તમારું તો જગત કલ્યાણ નું સાંભળીને આહો આહો થઈ જાય છે. તમે તો ધન્ય છે, ધન્ય તમને. અને શૈલેષાજી ત્રિમંત્ર બોલાવો, પ્રજ્ઞાબેન ત્રિમંત્ર રિપીટ કરજો પ્લીઝ. નમો વિત્રાગાય, નમો વિત્રાગાય, નમો અરિહંતાણમ, નમો અરિહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો આયરિયાણમ, નમો વજ્જાયાણમ, નમો વજ્જાયાણમ, નમો લોય સવસાહુણમ, નમો લોય સવસાહુણમ. એસો પંચન મુક્કારો, પદ્મમ હવૈ મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ. એક જ મિનિટ, આપણે કાલનો પ્રોગ્રામ જોઈ લે. રાજેશભાઈ ઉભા રહેજો, જતા નહીં. પાર્શ્વ નથી ઘરે? છે, પાર્શ્વ કેનેડા છે.